हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। ખૂબ हरे હૃદયપૂર્વક कृष्ण સ્વાગત प्रभु છે जी। આપ સૌનું ઇસ્કોન મેંગલોર શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા લેવલ 2 અધ્યાય 7મો અને વિભાગ બીજાની ચર્ચાઓ કરવા માટે આપ સૌ હૃદયપૂર્વકનું સ્વાગત છે. વેલકમ. આરતી ભોય માતાજી, થેન્ક યુ ફોર યોર કન્ટિન્યુઅસ સર્વિસ. એન્ડ તેજલ માતાજી, અલ્પેશ પ્રભુ, हरे અંકિતા कृष्ण प्रभु जी। માતાજી, હરે કૃષ્ણ, हरे कृष्ण। અર્ચના માતાજી, યસ, હરે કૃષ્ણ, યશોદાનંદ વિલાસિની માતાજી, હિરલ માતાજી, હિરણમય કેશવી માતાજી, નમ્રતા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, વિક્રમી કૃષ્ણ પ્રભુ, વ્રજરાને વિનીતા માતાજી, એન્ડ અર્ચના દવે માતાજી, એન્ડ અંકિતા हरे પટેલ. कृष्ण प्रभु हरे जी, कृष्ण सादर प्रभु जी, प्रणाम। હરે सादर કૃષ્ણ, प्रणाम। દંડવત પ્રણામ, હરે કૃષ્ણ, हरे कृष्ण प्रभु जी, दंडवत યસ प्रणाम। પ્રભુ, દંડવત પ્રણામ પ્રભુ, વેલકમ. શરૂઆત કરશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણથી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા हरे છીએ. कृष्ण प्रभु जी। યસ રતિલાલ પ્રભુ, હરે કૃષ્ણ, વેલકમ. જય हरे શ્રી कृष्ण। રાધા ગોવિંદ ભગવાન કી જય, શીલ પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्री वशङ्खन्वितंश्च। हे कृष्णा करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्या देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्णा। हरे हरे कृष्ण प्रभु जी, कृष्णा दंडवत प्रभु जी, प्रणाम। दंडवत दंडवत प्रणाम। प्रणाम। जीवेश्वर कृष्ण चंद्र प्रभु, वेलकम। हरे कीर्ति कृष्ण कुमार प्रभु बारिया जी, प्रभु जी, हरे दंडवत कृष्णा। प्रणाम। हरे कृष्ण कीर्तिमान, प्रभु जी, दंडवत प्रणाम। कीर्तिमान सच्चिपुत्र प्रभु, हरे कृष्ण प्रभु यस जी। यस यस, वेलकम प्रभु। परेश शाह प्रभु जी, पुष्पा माता जी, स्वेनी माता जी, अंकिता हरे पटेल कृष्ण माता प्रभु जी, जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु जी। दीपक प्रभु, नैना माता जी, जिग्नेश गोसाई प्रभु जी, हरे शोभना कृष्ण। वोरा माता जी, अमरीश नाथ कृष्ण प्रभु, वेलकम। रीना देसाणी माता जी, वेलकम। मावजी भाई भालिया प्रभु जी, हरे कृष्णा, वेलकम। एंड हरे कृष्ण प्रभु जी। बीना माता जी, हरे कृष्णा, हरे कृष्णा। वेलकम। हरे वेलकम। कृष्ण प्रभु जी। दर्शना माता जी, वेलकम। खूब हरे खूब हरे स्वागत कृष्ण है आप प्रभु जी। सब। हरे कृष्णा। दीप्ति माता जी, स्वेनी माता जी, हरि बोल, हरे कृष्णा, स्वागत है आप सबનું।
તો ચર્ચા અત્યાર સુધી આપણે કરી રહ્યા છીએ 7મો અધ્યાય શ્રીમદ ભગવદ ગીતા. 7મો અધ્યાય ગઈકાલે આપણે અડધો કન્ક્લુડ કરી અને આપણે આગળ આજે વધી રહ્યા છીએ. તો જ્ઞાન વિજ્ઞાન યોગ, પરમેશ્વરનું જ્ઞાન. અધ્યાયની શરૂઆત કેવી રીતના થઈ? તો 6થા અધ્યાયના અંતે ભગવાને કન્ક્લુઝન આપ્યું, યોગીનામ અપી સર્વેષામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ. બરાબર, શ્રદ્ધાવાન ભજતે, મારું ભજન કરો, મારી ભક્તિ કરો શ્રદ્ધાપૂર્વક. એવી ભક્તિ કરો કે તમારા અંતઃકરણમાં સતત મારું ચિંતન થાય. અને જો આ તમે કેળવી શકો તો એ ભક્તિ યોગી છે, અને આને સર્વશ્રેષ્ઠ યોગી કીધો છે. બીજાને યોગીની વ્યાખ્યા ભગવાને આપી નથી. એ જ્ઞાન યોગી હોય, કર્મકાંડી હોય, કર્મયોગી હોય, સકામ કર્મયોગી હોય, ધ્યાન યોગી, અષ્ટાંગ યોગી, બરાબર, ભગવાને એને યોગીની વ્યાખ્યાની અંદર લીધા નથી. ભગવાને બહુ ક્લિયરલી છેલ્લા 2 શ્લોક 46 અને 47 બરાબર ભગવાને આપણને સમજાવ્યું કે યોગી એટલે ભક્તિ યોગી, યોગી એટલે શ્રીલ પ્રભુપાદજી, યોગી એટલે આપણા આચાર્ય ગણ, યોગી એટલે આપણા સદગોસ્વામી પ્રભુ, બરાબર, એને યોગીની વ્યાખ્યામાં ભગવાને સ્વયં લીધા છે. ઓકે, તો હવે ભગવાનનું ચિંતન કરવું હોય તો ભગવાન વિશેનું જ્ઞાન જોશે, અને જ્ઞાન ભગવાન આપવાની શરૂઆત ગઈકાલે કરી ચુક્યા છે, જેને આપણે આગળ વધી રહ્યા છે. તો આ અત્યારે કોઈ કોહોસ્ટની સેવા લેવી હોય તો હેન્ડ રેઝ કરજો, તો હું એને કોહોસ્ટ બનાવી દઉં છું. તમે બેકગ્રાઉન્ડ નોઇઝ અને ઇનઅપ્રોપ્રાઇટ વિડીયો તમને એવું લાગે કે ના બંધ કરી દેવા જેવો છે, તો તમને પરમિશન મળશે, તમે ત્યાંથી બંધ કરી શકશો. બરાબર, જેની પાસે સમય હોય, અનુકૂળતા હોય. યસ, જીવેશ્વર પ્રભુ, થેન્ક યુ પ્રભુ. ચાલો, એક જીવેશ્વર પ્રભુ છે, એક આરતી માતાજી છે. બીજા કોઈને જોઈએ છે સેવા? કોષની સેવા જોઈએ છે? એનીબડી વોન્ટ? યસ, ચાલો, વિક્રમી પ્રભુ, દીપક પ્રભુ. ચાલો, આજનો કોટા પૂરો થઈ ગયો. ખૂબ સરસ. હવે આજે આ ક્લાસના અંતે તમારે ખાસ તો જે લોકોએ નવી બેચ માટે રજીસ્ટ્રેશન 1, 2, મને ઘણા બધા સ્ક્રીનશોટ મોકલ્યા છે કે અમે 2 ને રજીસ્ટ્રેશન કરાવ્યું, અમે 3 નું કરાવ્યું છે, અમે 4 નું કરાવ્યું છે. કેટલા બધાએ જે કઈ ફોર્મનો ફોટો પાડીને મોકલ્યો છે, કેટલા બધા ગ્રુપમાં એડ થઈ ગયા એનો ફોટો પાડીને મોકલ્યો છે મને. બરાબર, અને મને ખરેખર ખૂબ આનંદ થાય છે. બરાબર, તો આજે આવતીકાલે આપણે ક્લાસ નથી રાખવાના, કારણ કે 8મો અધ્યાય આપણે અડધો કરીને પછી 8મો અધ્યાય 17, 18 અધ્યાય પછી પાછો આપણે લેવાનું થશે, અડધો અધ્યાય. તો કન્ટિન્યુટીમાં જાય તો વધારે બેટર રહેશે. એટલે આપણે 8મો અધ્યાય આ લેવલ 1 પૂરું કરીને પછી જ આપણે ફરીથી સ્ટાર્ટ કરીશું. એટલે આજે આ 7મો અધ્યાય પૂર્ણ કરીને આવતીકાલ માટે 1 દિવસ માટે વિરામ લઈશું. એટલે આજે તમે લોકો મને કહેજો કે તમારામાંથી કોને રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આપણે જરૂરથી ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં, શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં, શાલિગ્રામ ભગવાનજીના ચરણોમાં ખૂબ હૃદયપૂર્વક સાથે મળીને આપણે પ્રાર્થના કરીશું કે તમે જે આ સેવા કરી છે એ બદલ તમને ભગવાનની અનન્ય ભક્તિ પ્રાપ્ત થાય. આવી જરૂરથી અમે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું, જે લોકોએ આ સેવાનો લાભ લીધો છે. ઓકે, તો છેલ્લે મને ખાસ યાદ દેવડાવજો, કોહોસ્ટ આરતી માતાજી, મને પ્લીઝ યાદ દેવડાવજો, પછી હું ભૂલી જઈશ છેલ્લે, એટલા માટે. તો પરમેશ્વરનું જ્ઞાન, જ્ઞાન વિજ્ઞાન યોગ તરફ આગળ વધી રહ્યા છીએ. 6થો અધ્યાય આપણે પૂર્ણ કર્યો. ખૂબ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર હતું 6થો અધ્યાય. એ પૂર્ણ કરીને 7મા અધ્યાયમાં આવ્યા. ભગવાને પોતાના જ્ઞાન વિશેનો મહિમા સમજાવ્યો આપણને. બરાબર, અને ભગવાનની શક્તિઓની ચર્ચા થઈ. ભૂમિ, રાપ, અનલો, વાયુથી, પંચ મહાભૂત, એકદમ બેઝિક થી ભગવાન શરૂઆત કરે છે, અને પછી ભગવાન એની જે શ્રેષ્ઠ શક્તિ પરાશક્તિની ચર્ચા કરે છે. આ બધી ચર્ચાઓ આપણે ગઈકાલે પૂર્ણ કરી ચુક્યા છીએ. બરાબર, તો આ જે અધ્યાયમાં શરૂઆતનો જે પહેલા શ્લોકની અંદર જ આપણે જોયું કે જ્ઞાન પ્રાપ્ત કરવાની જે મુખ્ય જે 3 પદ્ધતિ છે, પ્રત્યક્ષ, અનુમાન અને આપતોપદેશ. આ જે 3 પદ્ધતિ છે એને અત્યારે સાયન્સ પણ આને જ ફોલો કરવામાં આવે છે, અને જેનું વર્ણન અથર્વવેદની અંદર છે. આજે હું તમને કહું છું પ્રત્યક્ષ, અનુમાન અને આપતોપદેશ. બરાબર, તો આ જે પદ્ધતિ જે છે એનો વર્ણન અથર્વવેદનો ભાગ, આયુર્વેદની અંદર પણ એનું વર્ણન છે. પદાર્થ વિજ્ઞાન કરીને એક આયુર્વેદમાં વિષય આવે છે, ત્યાંનું વિસ્તૃત વર્ણન થયેલું છે. બરાબર, આ 3નું કે કઈ રીતના રિસર્ચ કરી શકાય, કઈ રીતના જ્ઞાન પ્રાપ્ત કરી શકાય, જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ શું. તો આ જે 3 પદ્ધતિઓમાં સર્વશ્રેષ્ઠ પદ્ધતિ છે. આયુર્વેદની અંદર શ્લોકો આપેલા છે ઋષિ મુનિ, ભૃગુ ઋષિનો પણ શ્લોક છે. બરાબર, તો શ્લોકો આપ્યા છે
કે અલ્ટિમેટ જે જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ છે એ શ્રવણ છે, શાસ્ત્ર શ્રવણ છે. બરાબર. અને ભગવાને જ કીધું જ્ઞાસ્યસી તત્શૃણુ, અર્જુન તું સાંભળ, સાંભળીશ તો અસંશયમ બધા ડાઉટ જતા રહેશે. કારણ કે બાકીની બધી પદ્ધતિઓ અપૂર્ણ છે. આપણે ગઈકાલે વાત કરી હતી ને, ઘણા બધા એમ કે ભાઈ હું તો જે જોઉં એ જ માનું, ભાઈ આંખે દેખાય એટલું જ આપણે માનીએ. ભાઈ આપણે વિજ્ઞાનમાં માનવા વાળા છીએ, સાયન્સમાં માનવા વાળા છીએ, આપણે એવી શાસ્ત્રોમાં નહીં, થોથામાં નહીં, આંખેથી દેખાય તો માનું. તો આંખેથી તો આ સ્લાઇડ ની અંદર બે ક્યુબ છે, ઉપરનો બ્લેક દેખાય છે, નીચેનો વ્હાઈટ ઉપર દેખાય છે, પણ વચ્ચે આંગળી રાખી દો બે કલર સેમ છે. બરાબર ને? રાખો, પઝલ છે. ગઈકાલે જોયું હતું, અમે રાખી દીધું. હવે કહો કલરમાં શું ફેર છે ઉપર નીચે? કઈ નથી. તો આંખથી દેખાતું એ બધું ખરેખર સત્ય હોય તો આંખ તો આપને ધોકો આપી રહી છે અહીંયા. બરાબર ને? મતલબ આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે. બરાબર. શ્રી પ્રભુપાદજી સરસ ઈશોપનિષદમાં સમજાવે છે આપણી ઇન્દ્રિય કેવી છે? અપૂર્ણ છે. તો ભગવાનનું જે જ્ઞાન છે સંપૂર્ણ છે. સંપૂર્ણ પ્રાપ્ત કરવા માટે સંપૂર્ણના શરણે જવું પડે. જે અપૂર્ણના શરણે જવાથી સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે નહીં. તો સંપૂર્ણ એ ભગવાનનું જ્ઞાન છે. બરાબર. એ ભગવાને આપેલા જે શ્લોકો અને જે શાસ્ત્રો છે એના શરણે જાય તો આપણે જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ. નવધા ભક્તિમાં પહેલું જે પગથિયું છે એ શ્રવણ છે. ગઈકાલે આપણે ચર્ચા કરી ચુક્યા છીએ. અને ભગવાનનું જ્ઞાન કેવું જ્ઞાન છે કે એકવાર તમે આ જ્ઞાન પ્રાપ્ત કરી લો તો બીજું કોઈ જાણવાની જરૂર રહેતી નથી. કારણ કે ભગવદ્ ગીતાની અંદર પ્રેક્ટિકલ અને ટ્રાન્સેન્ડેન્ટલ બંને પ્રકારના નોલેજનો સમાવેશ થઈ જાય છે. પણ કોણ સમજી શકશે? તો કે ભક્તો અસીમે સખા ચેતી. બરાબર. બાકી તો હજારો લોકો જીવે છે. આપણે જોયું ભગવાન કહે છે ત્રીજા શ્લોકમાં મનુષ્યાણામ સહસ્ત્રેષુ. બરાબર. આ શ્લોક યાદ રાખવા જેવા છે એકચ્યુઅલી. હજારો લોકો જીવન જીવવા માટે તો જીવે છે, આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. બરાબર. પણ એમાંથી કોઈક વિચારે કે ભાઈ ના સિદ્ધિ પ્રાપ્ત કરવી છે, આવા સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી કોઈક વિરલો વિચાર છે કે ના મારે તો કૃષ્ણ વિશે જાણવું છે. તમે બધા વિરલા છો, બરાબર, રેર ડાયમંડ છો કે તમને બધાને સવારમાં અત્યાર સુધી ભાગવતમનો ક્લાસ ચાલુ હતો, શ્રીમદ ભાગવતમ. ખૂબ સરસ ક્લાસ લીધો જીવસો કૃષ્ણચંદ્ર પ્રભુએ. બરાબર. અને હવે એ જસ્ટ ફિનિશ કરીને આપણે ભગવદ્ ગીતા તરફ આગળ વધી રહ્યા છે. કેટલું સરસ શેડ્યુલ આપણને શ્રી પ્રભુપાદજી આપ્યું છે કે સવારે 4:30 વાગ્યાથી આપણું શેડ્યુલ શરૂઆત થઈ જાય બ્રહ્મ મુહૂર્તમાં. ભગવાનના સુંદર દર્શનથી આપણા દિવસની શરૂઆત થાય. મંગલા આરતી થાય, નરસિંહ આરતી થાય, તુલસી આરતી થાય. બરાબર. શિક્ષાષ્ટક અમને તરત જ નામ જપ, ભગવાનનું સુંદર નામ જપ. 16 માળા 2 કલાકનો આપને સમય મળે, 16 માળા પૂરી થાય, ભગવાનના સુંદર મજાના દર્શન આરતીનો લાભ મળે, ગુરુ પૂજા થાય અને તરત જ આપને ભાગવતમ, ભગવદ ગીતા. એટલું સરસ શેડ્યુલ આપ્યું છે. જો તમે આ શેડ્યુલને મોર્નિંગ પ્રોગ્રામને જો તમે રોજ ફોલો કરો ને તો પણ ભક્તિમાં તમારું ક્યારેય પતન થાય નહીં. એટલો સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ, સ્ટાન્ડર્ડ પ્રોગ્રામ પ્રભુપાદજી બનાવીને ગયા છે આપણા માટે. ખાલી આટલું છે, સવારે 4:30 થી સ્ટાર્ટ કરી અને બસ 9, 9:30 સુધી, ત્યાં સુધીના તમારા મોર્નિંગ પ્રોગ્રામ કમ્પ્લીટ થઈ જાય. પછી તમે નીકળી જાઓ જોબ કરવા માટે, બિઝનેસ કરવા માટે, ગૃહિણીઓ બધા. બરાબર. પ્રભુજી, માતાજી, ખાલી મોર્નિંગ પ્રોગ્રામ કોઈ જો એટેન્ટિવલી કોઈ એટેન્ડ કરી લે ને, આખો દિવસ કૃષ્ણનું ચિંતન થશે. કોઈ પણ સંજોગોમાં કૃષ્ણનું દર્શન થશે. બરાબર. તો ભગવાન પોતાની શક્તિની વાત કરી, પંચમહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર. આના ઉપર બહુ લાંબી ચર્ચા થઈ એકચ્યુઅલી. આ 7.4 જે શ્લોક છે ને, ચોથો, ખૂબ ડિટેલમાં ચર્ચા. લગભગ પ્રશ્નોના જવાબ આની અંદર છે, લગભગ. ગરુડ પુરાણનો આ જે કહેવાય કે પાયાનો આ શ્લોક છે. આના ઉપરથી જે કઈ ચર્ચાઓ જે થઈ છે ગરુડજી અને ભગવાન વિષ્ણુ વચ્ચે, એ આ શ્લોકના બેઝ ઉપર ત્યાં ચર્ચાઓ થઈ છે કે કેવી રીતના આગળ જે ટ્રાન્સ માઇગ્રેશન થાય છે, આત્મા ક્યાં જાય છે, કેવી રીતના જાય છે, શું સાથે લઈને જાય છે. સાથે લઈને જાય છે તો આગળના એ સાથે લઈ જવાની સાથે મનની અંદર રહેલા વિચારો સાથે શું શું ગતિ થાય છે, કેવી યોની પ્રાપ્ત થાય છે. ખૂબ ડિટેલમાં આ શ્લોક ઉપર ચર્ચા કરી શકાય એવો શ્લોક છે. શ્રીલ પ્રભુપાદજીએ તાત્પર્ય ખૂબ સુંદર આપ્યું છે. મેં તમને ગઈકાલે વાત કરી હતી, તમે જરૂરથી વાંચજો. બરાબર. આ અપરાશક્તિ, બીજી ભગવાનની એક પરાશક્તિ, જીવ. બરાબર. ભગવાનને કહે છે કે આ જગતમાં જે કઈ છે બધું આમાંથી આવે છે, આની બહાર કઈ છે નહીં. પરા અને અપરા, બ્રહ્માજીથી લઈને સામાન્ય કીડી સુધીના બધા જ જીવો છે એ પરા અને અપરાશક્તિની અંદર આવેલા છે. ત્યારે ભગવાન કહે છે મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. મેં ગઈકાલે કીધું તો આ શ્લોક તમારે કંઠસ્થ કરીને આવવાનો છે હોમવર્કમાં. કેટલાય કર્યો છે બોલો? આંગળી ઊંચી કરો. હરે કૃષ્ણ.
કોઈ નથી કર્યો. પનિશમેન્ટ આપવાનું ચાલુ કરવું પડશે. ચાલો અંગૂઠા પકડો, વિડીયો ચાલુ કરો, કુકડો બનો. ચંદ્રિકા માતાજી ચાલો. હરે કૃષ્ણ. એક તો છે ચંદ્રિકા માતાજી, બોલો હરે કૃષ્ણ. શ્લોક બોલો 7.7. નથી માઇક ચાલુ કરતા. તો આનંદ પ્રદા ગોપાલિની માતાજી બોલો. हरे कृष्ण प्रभुजी हम्म। मत्तः परतरं न अन्यत् किंचित् अस्ति धनंजय मयि सर्वमिदं प्रोक्तं सूत्रे मणिगणाः इव। हरे कृष्ण। હરે કૃષ્ણ. ઉર્મિલા સાધુ માતાજી બોલો. हरे कृष्ण प्रभुजी હરે કૃષ્ણ. मत परतरम न अन्यत्र किंचित अस्ति धनंजय પછી ભૂલાઈ ગયું. અડધું આવડી ગયું. ચાલો અડધો તો આવડી ગયો. મયી આવડી ગયું. સર્વમિદં પ્રોતમ સૂત્રે બસ એટલું જ આવડે છે પ્રભુજી. સૂત્રે મણિગણા ઇવ. પૂર્ણિમા ગૌરાંગી માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી મત્ત પરતરન્નાન્યાत् કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમિદં પ્રોક્તમ સૂત્રે મણિગણા ઇવ. હરે કૃષ્ણ. હરી બોલ. ખૂબ સરસ. ચંદ્રિકા માતાજી બોલવો છે શ્લોક તમારે, તો માઇક ચાલુ કરો. ચાલો બોલો. मतः परतरम् अन्यत् किंचित् अस्ति धनंजय मयि सर्वमिदं प्रोक्तं सूत्रे मणिगणा इव. મત પરતરમ ન અન્યત. અન્યત નહીં, ન અન્યત. મેન એમાં ન છે કે મારાથી ઉપર બીજું કોઈ છે જ નહીં. બરાબર. ન અન્યત. ખૂબ સરસ. ચાલો સરસ તમે લોકોએ પ્રયત્ન કર્યો છે. જે લોકો નથી કરીને આવ્યા 5 વાર લખીને આવજો. કાલ મને બતાવજો. આમાં હું જોઈ સ્ક્રીનમાં મને બતાવજો 5 વાર લખેલો. તો હું પનિશમેન્ટ 5 વાર લખવાની. ખરેખર આવું કરવું જોઈએ ને આમ તો જ આવડે, નહીતર ક્યાંથી આવડવાનું છે. મત પરતરમ ન અન્યત. અને બીજું પ્રોક્તમ નથી. તમે ઘણા બધા અહીંયા પ્રોક્તમ બોલ્યા છે, પ્રોત્તમ છે. પ્રોત્તમ. મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય મયી સર્વમ ઇદમ પ્રોત્તમ. પ્રોક્તમ ને પ્રોત્તમ સૂત્રે મણિગણા ઇવ. ખૂબ સરસ. ઝીણવટપૂર્વક આમાં ધ્યાન દઈ અને શ્લોક શીખો. કારણ કે પ્રોક્તમ નો અર્થ જુદો થઈ જાય છે અને પ્રોત્તમ નો અર્થ જુદો થઈ જાય છે. શબ્દાર્થ તમે વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. ઓકે. રસોહમપ્સુ કોંતેય. પછી ભગવાન પોતાની શક્તિ વિશે વાત કરે છે અને ભગવાન સચરાચર સર્વવ્યાપી બધી જગ્યાએ બરાબર પોતાની શક્તિઓ દ્વારા, વિભૂતિઓ દ્વારા સર્વવ્યાપી છે એની ચર્ચાઓ ગઈકાલે આપણે ત્યાં કરી રહ્યા હતા. અને અલગ અલગ ને છેલ્લે સતોગુણ, રજોગુણ, તમોગુણ સુધી પહોંચ્યા. અને આ ત્રણેય ગુણ છે ભગવાનને બાંધતા નથી. બરાબર. માયાદેવી છે, ભગવાનને બાંધી શકતી નથી. પ્રકૃતિના 3 ગુણો માયાદેવી ની અંડરમાં ભગવાન નથી આવતા. માયાદેવી એની નીચે આવે છે. 14મો શ્લોક છે, ફરીથી યાદ રાખવા જેવો શ્લોક છે. દેવી યશામ ગુણમયી મમ માયા દુરતયા મામ્યવયે પ્રપદ્યતે માયા મેતામ તરંતિ તે. માયામાંથી બહાર નીકળવું હોય તો માત્ર ને માત્ર એક જ રસ્તો છે. શું? મામેવયે પ્રપદ્યતે. મામેવયે પ્રપદ્યંતે. ભગવાન શ્રી કૃષ્ણના શરણમાં જાઓ તો જ માયાદેવીથી તમે મુક્ત થઈ શકો છો. બાકી માયાદેવી તમને છોડતી નથી. તમે ગમે એટલા મોટા સંત થઈ જાઓ, વૈરાગી થઈ જાઓ, બાબા બની જાઓ, સાધુ બની જાઓ, યોગી બની જાઓ, ધ્યાની, જ્ઞાની, વેદાંતી બની જાઓ, પણ જો કૃષ્ણના શરણે નથી તો માયા તમને છોડતી નથી. સૂક્ષ્મ સ્વરૂપે માયા તમને હંમેશા પકડીને બેસે છે. તમને એવું લાગે છે કે હું માયાની બહાર છું. બરાબર. એ ઓલરેડી માયા છે. સૌથી મોટી માયા છે. નિરાકારવાદ છે, સૌથી મોટી માયા છે. જ્યારે વ્યક્તિ સંસારમાંથી વિરક્ત થઈ જાય, કામ ધંધો બિઝનેસમાંથી વિરક્ત થઈ જાય, પુત્રો પુત્રીઓમાંથી વિરક્ત થઈ જાય અને નિરાકાર માર્ગ ઉપર જાય, બરાબર, કે હું ભગવાન બની જઈશ, આત્મા અને પરમાત્મા એક છે, આ એનાથી મોટી માયા છે. આ માયાનું છેલ્લું પાસું છે જે જીવ ઉપર ફેંકવામાં આવે છે. છેલ્લું પાસું. બરાબર. અવિદ્યાનું શિર મોર કહી શકાય. બરાબર. એટલી મોટી અવિદ્યા છે. હું ભગવાન બની જઈશ. ઓકે. તો માયા માંથી બહાર નીકળવું હોય તો માત્ર ભગવાનના શરણે જવું પડે. કેટલા બધા પ્રસંગો છે. બરાબર. માયા. એક વખત ભગવાનના મહાન ભક્ત નારદજી ભગવાનને પૂછે છે, પ્રભુ તમારી આ જે માયા શક્તિ છે એનાથી તમે બધાને મોહિત કરો છો, તો એ માયા શક્તિ શું છે? ભગવાન કે નારદજી તમે રહેવા દો ને ભાઈ, તમારું એ કામ નથી અને તમે એ બધું એમાં કઈ પડવાની જરૂર નથી આપણે. નારદજી કે ના ના, શું મને એકવાર મારે જાણવું છે કે ભાઈ
મોટા મોટા જીવો, મોટા મોટા મહાત્માઓ, બ્રહ્માજી જેવા સુદ્ધા દેવતાઓ, પરમ જે પ્રથમ જીવ હિરણ્ય ગર્ભ બ્રહ્માજી પણ તમારી માયાથી મોહિત થઈ જાય તો એ મારે એ માયા વિશે જાણવું છે. ભગવાન કે તમે રહેવા દો તો વધારે સારું. ના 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 ભગવાન, મારે જાણવું છે. સારું, ચાલો. ભગવાન અને નારદજી જાય છે ચાલતા ચાલતા આગળ. વૃક્ષની નીચે પહોંચે છે. ભગવાન કે નારદજી થોડી તરસ લાગી છે, થોડું પાણી લાવી દેશો? હા હા ભગવાન, તમે જે આદેશ કરો એમાં હું ના થોડો પાડી શકું. તરત જ નારદજી ગયા બાજુના ખેતરમાં, અને ખેતરમાં જોયું તો કૂવો હતો. બરાબર. હવે એ સમયે ઋષિ મુનિઓ બરાબર કઈ પૂછ્યા વગર કોઈ વસ્તુ લેતા નહીં. તો ઝૂંપડી હતી બાજુમાં, ઝૂંપડી ત્યાં ખખડાવે છે. કઈ પાણી લેવા માટે પૂછવાનું હતું, ભાઈ હું થોડું પાણી લઈ લઉં. તો ઝૂંપડી ને દરવાજો ખખડાવ્યો, દરવાજો ખોલ્યો તો સુંદર મજાની યુવતી દરવાજો ખોલ્યો, સુંદર મજાની, બરાબર, એકદમ અપ્સરા કે અપ્સરા જેવી. અને નારદજીને જોઈને યુવતી અવાક થઈ ગઈ. નારદજી સ્વયં મારી ઝૂંપડીમાં પધાર્યા છે. ઓહો, પધારો પધારો સંત, બરાબર, દેવર્ષિ તમે પધારો. એમ કરીને નારદજીને બેસાડ્યા, આસન આપવામાં આવ્યું, એના જે ચરણ કમળ પખાડવામાં આવ્યા, ચરણામૃત એનું લીધું, માથે ચડાવ્યું. ખૂબ આવભગત કરી નારદજીની. બરાબર. નારદજી ખૂબ પ્રસન્ન થયા. એકચ્યુઅલી નારદજી જોઈને થોડા મોહિત થઈ ગયા હતા, કારણ કે એટલી સુંદર હતી અપ્સરા. બરાબર. તો પૂછ્યું, ભાઈ હે દેવી, માગો, હું તમારા સેવાથી પ્રસન્ન થયો છું. હું આવ્યો તો પાણી લેવા માટે, પણ તમારી સેવાથી હું પ્રસન્ન થયો છું. તો તમે વરદાન માગો, શું જોઈએ છે? દેવી કહે, ના ના પ્રભુ, કઈ નહીં. ના ના, માગો માગો. તો કે તમે આપી શકો તો માગું. હા માં, હું આપી શકું. બોલો શું જોઈએ તમારે? બસ મારે તમારી સાથે લગ્ન કરવા છે. બરાબર. નારદજીને મનમાં થોડો તો મોહ થઈ ગયો હતો. નારદજી કે કઈ વાંધો નહીં, ચાલો. લગ્ન થયા. નારદજીને એમની સાથે લગ્ન થયા. દાંપત્ય જીવન સરસ મજાનું ચાલવા માંડ્યું. આ વૈરાગી નારદજી, લગ્ન થયા, સરસ મજાનું દાંપત્ય જીવન ચાલવા માંડ્યું. છોકરા બરાબર નાના ચુન્નું મુન્નું બધા આ બધા થયા. ધીમે ધીમે છોકરાઓ મોટા થયા. નારદજી દાદા બન્યા. એના પણ દીકરા દીકરીઓ થવા માંડ્યા. બરાબર. 2 પેઢી આવી ગઈ. નારદજી ખૂબ બિઝી થઈ ગયા છે હવે, ખૂબ બિઝી. બરાબર. બાળકોની અંદર, પોતરા પોતરીઓની અંદર ખૂબ બિઝી. મારો દીકરો, મારો દીકરો. અને એક દિવસ ફ્લડ આવે છે, પૂર આવે છે. બરાબર. બાંધ તૂટે છે ને એવું પૂર આવે છે કે ખેતરોના ખેતર ને ગામડાના ગામડા તણાય છે. અને એમાં નારદજીનું ઘર, નારદજીનો પરિવાર, એમની પત્ની, એમના દીકરાઓ, એમની વહુ, એમના પોતરાઓ બધા એમાં બરાબર ડૂબી રહ્યા છે. બચાવો દાદા, બચાવો બચાવો. અને નારદજી પોતે પણ તણાઈ રહ્યા છે. નારદજી પણ તણાતા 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 એક ઝાડ આવે છે. બરાબર. એને પકડી લે છે થડ. બરાબર. અને ત્યાં પકડે આંખ બંધ કરે છે. જેવી આંખ ખુલે છે આજુબાજુમાં જોવે છે તો કે પાણી નથી, ક્યાંય પાણી નથી, ક્યાંય પૂર નથી, ક્યાંય ગામ નથી, કોઈ વસ્તુ નથી. જોવે છે તો ભગવાન નીચે ઉભા છે. નારદજી કે બહુ વાર લાગી, પાણી લેવા ગયા હતા તો જાજો સમય વીતી ગયો નથી લાગતો એ કે? ત્યારે નારદજી કે જો આ તમારી માયા છે. હા, આ માયા. બોલ, દર્શન કરવા જ બીજી વાર, હજી એક વાર ટેસ્ટ કરવો છે, જાવું છે માયાદેવીના દર્શન કરવા? હજી પ્રભુ બસ બસ, તમારી માયા, તમને મુબારક, મને તમારું નામ આપો. નારાયણ નારાયણ નારાયણ. તો આવા મોટા મોટા મહાન ભક્તો પણ માયાથી બચી શકવા માટે સક્ષમ નથી, જો ભગવાન કૃપા ના કરે તો. બરાબર. નારદજીના બીજા ઘણા બધા એવા પ્રસંગ છે. ભગવાન એના ભક્તો સાથે સુંદર સુંદર લીલાઓ કરે છે, જેથી આપણે ખબર પડે કે માયાથી શિવજી જેવા, શિવજી વૈરાગી, પરમ યોગી, બરાબર, ભગવાન મહાદેવ પોતે પણ જયારે ભગવાન શ્રી કૃષ્ણ મોહિની સ્વરૂપ લઈને આવે છે ને, તો એ પણ માયામાં પડી જાય છે, યોગી થઈને પાછળ દોડે છે. બરાબર ને? તો ભગવાનની માયાથી આ જગતમાં કોઈ બચી શકતું નથી, પણ એ બચી જાય છે. કોણ બચી જાય છે? કોણ બચી જાય છે? માત્ર ભગવાનના શરણ જાય. મામેવ એ પ્રપદ્યન્તે, મામેવ યે પ્રપદ્યન્તે. બસ બસ, શરણાગતિ, એ જ બચી જાય છે. બરાબર. બાકી વિશ્વામિત્ર જેવા મહાન ઋષિ પણ બરાબર ને ભટકી જાય છે, પણ હરિદાસ ઠાકુર બચી જાય છે. જોયું છે ને આપણે કથા? બરાબર. સેમ ઇન્સિડન્સ છે. વિશ્વામિત્રજીની સામે પણ અપ્સરાઓ આવે છે, એમને મોહિત કરવા માટે, તપશ્ચર્યામાંથી વિચલિત કરવા માટે. અને ભગવાનના પરમ ભક્ત હરિદાસ ઠાકુરને પણ વિચલિત કરવા માટે વેશ્યાને મોકલવામાં આવે છે, પણ હરિદાસ ઠાકુર એનો પણ ઉદ્ધાર કરે છે. આ શક્તિ છે ભગવાનના ભક્તોમાં. બરાબર. તો માયાના ચુંગલમાંથી આપણે બધા બંધાયેલા નિત્ય બદ્ધ છીએ. આપણે બધા કેવા છીએ? નિત્ય બદ્ધ. બંધાયેલા છીએ આપણે ગુણો દ્વારા, દોરડાથી બંધાયેલા છે. ગુણ એટલે દોરડું, બીજો અર્થ થાય. અને આમાંથી બચવું હોય તો એક જ વસ્તુ છે, જે માલિક હોય એની પાસે જાવ તો તમે એનાથી છૂટી શકો ને. બરાબર. એટલે હવે
ભગવાનના શરણે જાય. તો આટલું બધું ભગવાન જ્ઞાન આપે છે તો બધા શરણે જતા હશે ને. ભગવાન કે ના ના, અમુક નમૂના તો એવા છે કે જે મારા શરણે આવતા નથી. નમૂના ક્યાં છે ભાઈ? નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યન્તે નરાધમઃ માયયાપથ જ્ઞાના આસુરમ ભાવમાશ્રિતઃ. કોણ? ચાર એવી કેટેગરી છે, ચાર એવા નંગ છે, નમૂનાઓ છે કે ગમે એટલું એને જ્ઞાન આપી દો, ગમે તે કરો, પણ એ ભગવાનના શરણે આવતા નથી. સ્પેશિયલ વેરાયટી છે, સ્પેશિયલ પ્રજાતિ આ પૃથ્વી ઉપર વસી રહી છે. પેલી પ્રજાતિમાં આવે મૂર્ખ લોકો. ખબર જ નથી ને શું કરવું, શું સાંભળવું, શું સાંભળવું, ના સાંભળવું. શેર બજારની વાતો થતી ત્યાં બેસી જશે, બરાબર. ડાયરો હાલતો હશે ને ત્યાં બેસી જશે. રાતના 2 વાગ્યા સુધી ગોળની જેમ આખું ફાડી ત્યાં બેસશે ડાયરામાં, બરાબર. પણ ભગવાનના કીર્તનમાં બોલાવો તો નહીં. ભગવાનના ક્લાસમાં બોલાવો તો ત્યાં બગાસા આવશે, ત્યાં કંટાળો આવશે. ડાયરામાં બરાબર ને રાત્રે 2 વાગ્યા સુધી, 3 વાગ્યા સુધી ત્યાં કઈ વાંધો નથી. મૂર્ખ લોકો, બરાબર. ડાયરામાં અંધાધૂંધ પૈસાની વરસાદ કરશે, બરાબર. ઓલો જે ડાયરા કરતો હોય, કીર્તન જે કઈ કથા કરતો, મતલબ ભજન ગાતો હોય, આખો પૈસાથી કેવાય લબોલબ આખો ભરાઈ જશે, આખો એના ઉપર ઢગલો કરી દેશે. અને મંદિર માટે માંગવા જાવ તો નહીં આપે. મૂર્ખ. ખબર જ નથી ક્યાં આપવું, શું સાંભળવું, શું ના સાંભળવું, શું કરવું, શું ના કરવું, જ્ઞાન જ નથી. એટલે આ પેલી કેટેગરી છે, મૂર્ખ લોકોની કેટેગરી છે, જે ભગવાનના શરણે જાતી નથી. બીજું અધમ, બરાબર. પ્રપદ્યન્તે નરાધમ. અધમ, અધમ જે છે આમ તો પૂર્વજન્મના કર્મના કારણે એ બ્લેસ્ડ હોય છે, એના આશીર્વાદ હોય છે કે સારા કુટુંબમાં જન્મ થાય, એનો બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થાય, સારા પરિવારમાં જન્મ થાય, છતાં ભક્તિ ના કરે. ચતુર્વેદી નામ હોય, 4 વેદ જાણે ને ચતુર્વેદી કહેવાય. ત્રિવેદી અટક હોય, 3 વેદ જાણે. દ્વિવેદી અટક હોય, 2 વેદ જાણે ને વેદી અટક હોય જે 1 વેદ જાણે, બરાબર. પણ ખરેખર ભગવાનની ભક્તિના નામે એક છાંટો નથી હોતો. ભક્તિ અમારા માટે પ્રેક્ટિકલ નથી એમ કે. અરે ભાઈ, તમારા બાપ દાદા ભક્તિ કરીને જ બરાબર ભગવતધામ ગયા છે, બરાબર. તો બ્રાહ્મણ કુટુંબમાં જન્મ થવો, સારા કુળ કુટુંબમાં જન્મ થવો, છતાં પણ કૃષ્ણના શરણે ના જવું, આને કહેવાય અધમ કેટેગરી. અધમ કેટેગરી. આજે આ કેટેગરી સમાજની અંદર જોવા મળે છે. ઉચ્ચ કુળની અંદર જન્મ હોય, બરાબર, માતા પિતા છે, મહાન ભક્ત થયા હોય, વૈષ્ણવ પરિવાર હોય, છતાં પણ આવા લોકો ત્યાં હોય છે, એને કહેવાય અધમ કેટેગરી. અને માયાપત જ્ઞાની, જેનું જ્ઞાન માયા દ્વારા હરાઈ જાય છે. મોટા મોટા સાયન્ટિસ્ટો, વૈજ્ઞાનિકો, બરાબર, પીએચડી કર્યું હોય, એવી થિયરી લઈ આવશે ને, બિગ બેંગ થિયરી, કે મોટો ધડાકો થયો અને પછી આ સૃષ્ટિનું સર્જન થયું. અચ્છા, ધડાકો કરવા કોણ ગયું હતું? ધડાકો આરડીએક્સ કોને મૂક્યો હતો શરૂઆતમાં? વાઇટ હળગાવવા કોક તો ગયો હશે ને. ધડાકો થયો, બરાબર, માની લઈએ, પણ ધડાકો કરવા માટે બોમ્બ ને વાઇટ હળગાવવા ગયું કોણ? બરાબર, બોમ્બ બનાવ્યો કોને? આરડીએક્સ કોણ મૂકવા ગયું હતું ભાઈ ને? તમારા પિતાજી? કોણ? ના, એ ખબર નથી. ધડાકો થયો, અમને એટલી ખબર છે બસ. નોનસેન્સ થિયરી, નોનસેન્સ ફિલોસોફી. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ આપણને આપ્યો છે વૈજ્ઞાનિકો. ભણ્યા છો ને તમે બધા? ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ શું શીખડાયું છે? વાંદરામાંથી માણસ બને છે. વાંદરામાંથી. અરે, વાંદરામાંથી માણસ બનતો હોય તો આજે ઝૂ ની અંદર એક વાંદરો માણસ બનતો કેમ નથી દેખાતો? તમે ને હું બે આપણે ઝૂ માં તો જાય છે, પ્રાણી સંગ્રહાલયમાં. હું નાનો હતો, હું કેટલી વાર ગયો છું. આજે છે રાજકોટમાં છે, અમદાવાદમાં મોટા મોટા પ્રાણી સંગ્રહાલય. કોઈ દી જ્યાંથી ફોન આવ્યો પ્રાણી સંગ્રહાલયમાંથી, મેનેજમેન્ટમાંથી, નગરપાલિકામાં, કે ભાઈ અમે 25 વાંદરા લઈ આવ્યા હતા અને આ 10 વર્ષમાં 25 માંથી 5 માણસ બની ગયા છે. હવે તો આ 5 માણસ બની ગયા અને કઈ જાતિ કેટેગરીમાં મોકલવાના છે? ક્યાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર? કે આનું કઈ આવાસનું, આના આધાર કાર્ડ ની કઈક વ્યવસ્થા કરો. આવો કોઈ દી ફોન આવ્યો ક્યાંયથી? કોઈ ઝૂ માંથી ગવર્મેન્ટ ને કે ભાઈ અમારે હવે 5 વાંદરા માણસ બની ગયા, આનું કઈક આધાર કાર્ડ ની કઈક વ્યવસ્થા કરો, પેલા વાંદરા હતા ને હવે માણસ બન્યા? નહીં. તો ત્યારે વાંદરામાંથી માણસ બનતો તો આજે કેમ ના બને ભાઈ? બરાબર. તો આવું ફાલતુ ફિલોસોફી આપણને ભણાવી દીધી છે. વાંદરામાંથી માણસ. અરે, માણસ વાંદરા જેવા કેટલાય બની ગયા છે. માણસમાં જન્મ લઈને વાંદરા જેવા લક્ષણો છે. આવા માણસો દેખાય સમાજની અંદર, પણ એક વાંદરામાંથી એક માણસ આજ સુધી બન્યો હોય એવો કોઈ દાખલો હોય મને બતાવો. કોઈ પાસે વિડીયો હોય, રેકોર્ડિંગ હોય, બતાવો. એનિમેટેડ ના હોવું જોઈએ, રિયલ હોવું જોઈએ. છે? નથી. આવી થિયરીઓ આપણને આપી છે. નોનસેન્સ. નિષ્કર્ષ એનો કાંઈ ના નીકળે. તો આ લોકો નથી ભગવાનના શરણે જતા. અને આસુરીમ ભાવમાં આશ્રિત આસુરી નાસ્તિક. હેવ યુ સીન ગોડ? હેવ યુ ટેસ્ટેડ ગોડ? બરાબર, તમે ભગવાન જોયા છે?
બરાબર, તમે કોઈ દિવસ ભગવાનનો ટેસ્ટ કર્યો છે? બરાબર, જેને જોઈ નથી શકાતા, જેને ઇન્દ્રિયોથી સ્પર્શ નથી કરી શકાતા, જેને સાંભળી નથી શકતા, બરાબર, એને અમે માનતા નથી. બરાબર, આ સૂર્ય જેનો જન્મ થયો છે શેના માટે? ભગવાનને નકારવા માટે. બસ ભગવાનને નકારવાના. તો આવી 4 કેટેગરી છે. મૂઢ, બરાબર, શ્રીલ પ્રભુપાદે ગધેડા સાથે સરખાવ્યો છે એને. ગધેડો છે, બરાબર, 24 કલાક કામ કર્યા રાખશે, પણ જે ખરેખર કરવાનું છે નહીં કરે. બરાબર, નરાધમ નું એક્ઝામ્પલ જગાએ મધાએ આપ્યું છે પ્રભુપાદે તાત્પર્યની અંદર. માયા આપત જ્ઞાની, મોટા મોટા વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટો, અને આસુર ભાવમાં આશ્રિત. આ 4 લોકો ભગવાનના શરણે જાતા નથી. મૂઢ, નરાધમ, આસુર ભાવમાં આશ્રિત, માયા આપત જ્ઞાની, ભગવાનના શરણે નથી જતા. બરાબર, આવા લોકો આપણને જોવા મળે છે. પણ ભગવાનના શરણે પણ જાય છે. 4 એવા પણ છે જે પુણ્યશાળી છે, જે સુકૃતિન છે. ચતુર્વિધા ભજન્તે મામ જના, હા સુકૃતિનો અર્જુન. આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ ભરત શ્રભ. આર્ત, પેલી કેટેગરી છે આર્ત. દુઃખ પડે તો ભગવાન યાદ આવે ને, હે દ્વારકા વાળા, હવે તો મારા હામું જો, હે મારા નાથ. બરાબર, દુઃખ પડે તો ભગવાન યાદ આવે. બરાબર, દુઃખી કેટેગરી આર્ત. બીજું અર્થાર્થી, રોકડાની જરૂર પડે તો જરૂર પડે ને, ભગવાન કેટલા સમયથી મહેનત કરીએ છીએ, થોડુંક કઈક તો હામું જો. લક્ષ્મીપતિ છો, તમારા પત્નીને કયો થોડુંક બરાબર અમારી સામે જોવે તમે. બરાબર ને, તો લક્ષ્મીપતિ છો તમે. અર્થાર્થી, રોકડા વાળી કેટેગરી, પૈસા માંગવા માટે જે ભગવાન પાસે જાય છે. જ્ઞાની, બરાબર, સોરી, જિજ્ઞાસુ. જિજ્ઞાસુ કેટેગરી મતલબ જાણવા માટે જ આવે છે. બરાબર, આવશે ક્લાસની અંદર, ધડાધડ પ્રશ્ન પૂછશે, 1 2 3 4, રોજ ધડાધડ પ્રશ્ન. આપણે એમ કે માળા કરવી, માળા નહીં કરે, ભગવદ્ ગીતા નહીં વાંચે, શાસ્ત્ર નહીં વાંચે, ખાલી જિજ્ઞાસુ. તો આવી કેટેગરી પણ હોય છે. ભક્તિમાં જલ્દીથી આગળ નહીં વધે, બરાબર, પ્રશ્ન પૂછશે, 16 માળા શું કામ કરવાની? 1 માળાની અંદર 108 પારા શું કામ હોય? બ્રહ્મ મુહૂર્તમાં શું કામ માળા કરવી જોઈએ? હરે કૃષ્ણ મહામંત્ર શું કામ? બીજો કોઈ મંત્ર શું કામ નહીં? 700 પ્રશ્ન પૂછશે, 700 જવાબ તમે એને આપશો, 700 રેફરન્સ સાથે આપશો, ફોલો નહીં કરે. બરાબર, ખાલી જિજ્ઞાસા સંતોષવા માટે આવશે. તો આવા લોકો પણ હોય છે. અને પછી જ્ઞાની કેટેગરી. જ્ઞાની એવી છે જેનું થિયરિકલ નોલેજ પરફેક્ટ છે, અન્ડરસ્ટેન્ડિંગ બરાબર છે, ખાલી રિયલાઇઝેશન બાકી છે. તો આ 4 કેટેગરી લોકો આવે છે. બરાબર, ભગવાનને જાણવા માટે આવે છે. બરાબર, આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. દુઃખ પડે તો ભગવાન યાદ આવે. અર્થાર્થી, રોકડાની જરૂર પડે તો ભગવાન યાદ આવે. જિજ્ઞાસુ, કંઈક જાણવું હોય ત્યારે ભગવાન યાદ આવે. ઘણા બધા આવતા હોય ને ઇસ્કોનની અંદર, હરે કૃષ્ણ મહામંત્ર ક્યાં આપ્યો છે? તુલસી માળા શું કામ? બીજી એક માળા શું કામ નહીં? બરાબર, ભગવા કપડા શું કામ પહેરવાના? શું કામ નહીં? હે, તમે બધા આમ સતત હાથમાં પ્લાસ્ટર હોય એવી રીતના કેમ આખો દિવસ ફરો છો? બરાબર, હાથમાં પ્લાસ્ટર હોય, ઓલી બીડ બેગ સતત રાખી હોય, કોઈક અંદર પ્લાસ્ટર છે, શું કરો તમે હાથમાં લઈને? ઘણી વખત પૂછે. બરાબર, જાણવા માટે લોકો આવતા હોય છે. પણ ભગવાને એને પણ સુકૃતિ કીધા છે. નહીં, એ સુકૃતિ વાળા છે, મતલબ પુણ્યશાળી જીવ છે. કારણ કે આજે કોઈ પણ કારણોસર એ આવ્યા છે ને, બરાબર, ઇવન ભલે રોકડા માંગવા માટે આવ્યા હોય, બરાબર, અને રોકડા માટે આવ્યા હોય, બરાબર, અને કાંઈ પણ કારણોસર જો આવ્યા હોય તો પણ ભગવાન કે નહીં, સુકૃતિના છે, સુકૃતિના. પ્રભુજી, નારદજી, અચ્છા, ક્વેશ્ચન કરતા સંકોચ થશે. પ્રભુજી, ક્વેશ્ચન કરતા જો સંકોચ થાય, અને મેં કીધું એ જ કેટેગરી હોય તો ક્વેશ્ચન કરવાનો મતલબ નથી. શોભા માતાજી, ખાલી પૂછીને શું મતલબ છે? ખાલી પૂછીને શું મતલબ છે? તમે એમ કહો 16 માળા શું કામ કરવાની? 16 માળાનો હું જવાબ આપી દઉં, તમે કરવાના છો 16 માળા? હરે કૃષ્ણ પ્રભુજી, કોઈ મતલબ નથી. બરાબર, હરે એટલે કૃષ્ણ. તો એવા લોકો પ્રશ્ન ના પૂછે જ બેટર છે. જે પ્રશ્ન પૂછીને બરાબર એ એપ્લાય ના કરવાના હોય તો પ્રશ્ન પૂછવાનો શું મતલબ છે? તમે મને કહેશો મંગલા આરતી શું કામ આવવાનું? હું કહીશ કે આ કારણ. છતાંય તમે કોઈ દી આવવાના જ ન હોય, તમે પ્રશ્ન શેના માટે પૂછ્યો છે? બરાબર, પ્રશ્ન એવો પૂછો જે તમે તમારા જીવનમાં એપ્લાય કરવા માંગતા હોય, અને તમે બીજાના જીવનને, બરાબર, જનમાનસના કલ્યાણ માટેનો પ્રશ્ન હોય. બાકી આ 2 કેટેગરીમાં સામેલ તમારો પ્રશ્ન ન હોય તો ના પૂછવો એ વધારે બેટર છે. તમારો મારો બેનો સમય બચી જાય. બરાબર ને શોભા માતાજી? એટલે એમાં કઈ ખોટું નથી. બરાબર, હું નથી કહેતો, આ તો પ્રભુપાદના તાત્પર્યમાં લખે છે, એ તમને વિસ્તૃત કરીને સમજાવું છું.
કે જિજ્ઞાસુમાં આ જ કેટેગરી હોય છે. બરાબર. ઓકે, તો આગળ ચતુર્વિધા ભજન્તે મામ. બરાબર. આ જે 4 પ્રકારના છે ભગવાનના શરણે આવે છે. દુઃખ પડે ને ભગવાન યાદ આવે તો પણ ભગવાન કે કાંઈ વાંધો નહીં. રોકડાની જરૂર પડે ભગવાન યાદ આવે, ભગવાન કે કાંઈ વાંધો નહીં. અમારો વાત્સલ્ય પ્રેમ છે, મારા દીકરા છે, મારું બાળક છે. બરાબર, કોઈ વાંધો નથી. આ અલગ અલગ એક્ઝામ્પલ છે, તમે બોલતા જાઓ. ગજેન્દ્ર મોક્ષ કઈ કેટેગરી? બોલો. દુઃખી. અર્થ કેટેગરી. દ્રૌપદી માતા કઈ કેટેગરી? આર્થ કેટેગરી. સુખદેવ ગોસ્વામીજી કઈ કેટેગરી છે? જ્ઞાની. જ્ઞાની. પરીક્ષિત મહારાજ બરાબર કઈ કેટેગરી છે? ધ્રુવ મહારાજ. અર્થાર્થી. પછી અહીંયા કોણ છે? સુગ્રીવજી અર્થાર્થી. હનુમાનજી નથી, વાલી સુગ્રીવ વાળું. સુગ્રીવજી અર્થાર્થી. અર્થાર્થી કેટેગરી. અને છેલ્લે નૈમિષારણ્ય ઋષિ. નૈમિષારણ્ય ઋષિ. કઈ કેટેગરીમાં આવે છે બધા ઋષિ મુનિઓ? જ્ઞાની કેટેગરી અને જિજ્ઞાસુ કેટેગરી બંને. જ્ઞાની કારણ કે ઓલરેડી એને થિયરિકલ બધું સ્ટ્રોંગ હતું અને રિયલાઇઝેશન કરવાનું બાકી હતું એટલા માટે. ઓકે, એટલે જ્ઞાની જિજ્ઞાસુ કેટેગરી મતલબ જ્ઞાન તો હતું જ એને અને પ્રશ્ન કરવા માટે આવે. તો આ અલગ અલગ જે શ્રેણી આપણે જોઈ. બરાબર. અને બધાની જે 4 શ્રેણી જે છે પવિત્ર લોકોની શ્રેણી છે. તો આ શુદ્ધ ભક્ત છે આ 4 કેટેગરી ને? તો કે ના, આ બધી શરૂઆતની જ કેટેગરી છે, હજી આ શુદ્ધ ભક્ત માટે આવ્યા નથી. કારણ કે જે ભગવાનનો જે શુદ્ધ ભક્ત હોય એ કોઈ પણ ભૌતિક લાભ પામવાની ઈચ્છા વગર ભગવાનની સેવા કરે છે. બરાબર. તો આ બધાનું ભવિષ્ય શું છે? તો કે ધીમે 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 જોડાઈ જશે. થોડો સમય લાગશે પણ આ બધા કેવા થશે? જોડાઈ જશે ને ભગવાનના શરણે આવી જશે. હવે આ 4 માંથી પણ ભગવાન હવે કહે છે કે આમાંનો જે પૂર્ણ જ્ઞાની જે છે ને તેસામ જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિ વિશેષતે, કે જે પૂર્ણ જ્ઞાની હોય અને એ આગળ જો ભક્તિમાં પોરવાઈ જાય ને તો આ સર્વશ્રેષ્ઠ છે. 4 જે છે એ બધા હજી તો કેવા છે? પાપા પગલી વાળા જ છે. આપણે જે 4 જોયા ને એ કેવા છે? પાપા પગલી વાળા, શરૂઆતના. હજી ભક્તની કેટેગરીમાં નથી. પણ આગળ જતા એ જ જ્ઞાની, કારણ કે જ્ઞાની છે ને એની પાસે થિયરી સ્ટ્રોંગ છે, થોડું પ્રેક્ટિકલ જ બાકી હતું, એને રિયલાઇઝેશન જ બાકી હતું. અને એ જયારે પ્રભુપાદના શરણે આવી જાય, ઘણા બધા પ્રભુપાદના શિષ્ય બરાબર એવા છે કે જે પેલા યોગી હતા, બરાબર, ખૂબ જ્ઞાની હતા, ધ્યાની હતા. હિઝ હોલીનેસ રાધાનાથ મહારાજ નું તમે નામ સાંભળ્યું હોય તો, બરાબર. હિઝ હોલીનેસ રાધાનાથ મહારાજ હમણાં સુરતમાં હતા, સુરતમાં હતા થોડોક ટાઈમ પહેલા, બરાબર. તો એ પેલા યોગી હતા, શ્રી પ્રભુપાદજીને મળ્યા ની પેલા યોગી હતા. હિમાલયમાં પણ ખૂબ તપશ્ચર્યા કરી, બરાબર. પછી શ્રી પ્રભુપાદજીના બીજા સિનિયર મોસ્ટ, શ્રી પ્રભુપાદજીના જે શરૂઆતના જે શિષ્ય હતા એમાં સૌથી ઓલ્ડ એજ, સૌથી મોટી ઉંમરના શિષ્ય કયા નામ આવડે છે? સૌથી મોટા, કારણ કે શરૂઆતમાં શિષ્ય બધા યંગસ્ટર હતા ને, પ્રભુપાદના શિષ્ય તો યંગસ્ટર હતા, નાની ઉંમરના. પણ એમાં સૌથી મોટી એજના શિષ્ય કયા? એ ભારતીય હતા. કોણ? ગોર ગોવિંદ ગોસ્વામી મહારાજ. ગોર ગોવિંદ ગોસ્વામી મહારાજ એ પણ પેલા યોગી હતા, બરાબર. અને સિદ્ધિ પ્રાપ્ત યોગી હતા, જેવા તેવા યોગી નહીં, સિદ્ધિ પ્રાપ્ત. જે આપણે અષ્ટ સિદ્ધિની જે વાત કરીએ છીએ ને, બરાબર, આમની કેટલી બધી સિદ્ધિઓ એમને પ્રાપ્ત કરી હતી ગોર ગોવિંદ ગોસ્વામી મહારાજ. અને એ વેઇટ કરીને બેઠા હતા, એને ખબર હતી કે મને એવા ગુરુ પ્રાપ્ત થશે જે આચાર્ય પરંપરામાં હોય, તો એ વેઇટિંગમાં બેઠા હતા. અને જેવા પ્રભુપાદ આવી એમને મળવા ગયા, સિનિયર મોસ્ટ ડિસાઇપલ ઓફ શ્રી પ્રભુપાદજી શરૂઆતના, બરાબર. તો એમને મળ્યા અને પ્રભુપાદ પાસે એમને દીક્ષા લીધી, બરાબર, પોતે એ પેલા. તો આ પ્રકારના જે જ્ઞાની યોગ માર્ગ ઉપર ગયા પછી જયારે ભક્તિના પંથ ઉપર આવે તો સર્વશ્રેષ્ઠ છે. હું તેને અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે, બરાબર, કારણ કે શુદ્ધ ભક્ત બની જાય છે, બરાબર. તો આ જે અલગ અલગ જે કેટેગરી છે, દુઃખી, જ્ઞાની, જિજ્ઞાસુ, બરાબર, એમાંથી જે જ્ઞાન માર્ગથી ભક્તિ માર્ગની અંદર જે કન્વર્ટ થઈ જાય છે, ભગવાનને ખૂબ ગમે છે. કારણ કે આમાં કેવું છે કે બાકીના જે 3 રહ્યા ને એ તો જિજ્ઞાસુ, પછી અર્થાર્થી અને આર્થ. આ તો આ ઈચ્છા પૂરી થઈ જશે ને એટલે ભાગી જશે, સમજાણું? જિજ્ઞાસુ, હમણાં શોભા માતાજીએ કીધું ને કે ભાઈ પ્રભુજી તમે આમ કહેશો તો કોઈ પ્રશ્ન નહીં પૂછે, તો કઈ વાંધો નહીં, કારણ કે જિજ્ઞાસુ કેટેગરી એવી છે કે આવશે 700 પ્રશ્ન પૂછશે ને પ્રશ્ન જવાબ મળી જશે એટલે ભાગી જશે. હું નથી કહેતો, પ્રભુપાદ એમ કે છે ને આગળ લેક્ચરમાં પણ તમે સાંભળશો. જ્ઞાનીને શું કામ શ્રેષ્ઠ કીધો છે?
કારણ કે એ જ કન્ટિન્યુટી જાળવશે આગળ અને ભક્તિ માર્ગ ઉપર આવશે. બાકીના બધા દુઃખી પણ આવશે, પણ દુઃખ દૂર થઈ જાય ને એટલે તમે કોણ ને હું કોણ, બરાબર. અને રોકડા વાળા પણ આવશે, બરાબર. એ રોકડાની ઈચ્છા પૂરી થઈ જશે એટલે તમે કોણ ને હું કોણ. એટલે આને શ્રેષ્ઠ નથી કીધા ત્રણેયને. શ્રેષ્ઠ જ્ઞાનીને એટલા માટે કીધું છે કે એ ખાલી રિયલાઇઝેશન જ બાકી છે, બાકી બધું એનું થિયરિકલી એકદમ સ્ટ્રોંગ છે, બરાબર. તો આ બધા ભક્તો નિસંદેહ મારા ઉદાર મન વાળા મનુષ્યો છે. બધા ચારે ચાર ની ભગવાન વાત કરે છે, આ બધા છે ઉદાર મન વાળા, પરંતુ જે મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે તેને હું મારો પોતાના આત્મા સમાન માનું છું. રોકડા વાળાની વાત નથી, અર્થાર્થીની નહીં, જ્ઞાનીની નહીં, જિજ્ઞાસુની નહીં. જ્ઞાન, મારું જ્ઞાન માં જે સ્થિત થઈ જાય છે, ભગવાન કે મારો આત્મા સમાન છે. મારી દિવ્ય સેવામાં તન્મય, કારણ કે આગળ ભગવાનની સેવામાં લાગી જાય છે. સર્વોચ્ચ તથા સર્વથા સંપૂર્ણ ધ્યેય એવા મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે. 100% એ મને પ્રાપ્ત કરે છે. બરાબર, ઉદાર મન વાળા છે. કારણ કે સ્વીકારવા તો તૈયાર થયા ને. ભગવાને શું કામ કીધું કે ભાઈ રોકડાની જરૂર પડે ને જો મને યાદ કરે તો બહુ મોટી વાત છે, બરાબર. બાકી તો લોકો બરાબર બી કે અલગ અલગ જગ્યાએ ફલાણા પીર ને ફલાણા બાબા, એમાંથી લોકો નવરા નથી થતા ને માનતાઓ કરવામાંથી, બરાબર. દુઃખ પડે અને જો કૃષ્ણ યાદ આવે તો એ બહુ મોટી વાત છે. બાકી લોકોને દુઃખ પડે તો ક્યાંય ને ક્યાંય ગોટે ચડી જાય છે. જ્યાં દાણા જેવડાવવામાં ઓલા બાબા પીરમાં ફકીરમાં ને ક્યાંય નો હોય ત્યાં જઈ આવશે. 7 પેઢી ના એના જે વડવાઓ નહીં ગયા હોય એવી જગ્યાએ પણ માનતાઓ કરી આવશે. એટલે ભગવાન કહે છે કે ભાઈ રોકડાની જરૂર પડે, દુઃખ પડે અને જો મને યાદ કરે ને તો એ ઉદાર મન વાળા, કારણ કે એને મને ભગવાન તરીકે સ્વીકાર્યો છે. એટલી તો ખબર પડી કે હું એ પૂર્ણ કરવા માટે સક્ષમ છું, કૃષ્ણ કહે છે. એટલી તો એને ખબર પડી. તો એટલા માટે ભલે જ્ઞાનમાં પૂર્ણ ન હોય તો કાંઈ નહીં, બરાબર. ભગવાન કે ઉદાર મન વાળા છે. પણ જે જ્ઞાનમાં પૂર્ણ જે છે ભગવાન કે મને બહુ ગમે છે, બરાબર. ઓકે, એટલે ઘણા બધા ભક્તિમાં આવે, ભક્તિના બદલામાં કંઈક લાભ ઈચ્છતા હોય, સો કે ભગવાન સ્વીકારે છે. તમે શરૂઆતમાં આવો, માળા કરો અને માળા સાથે તમે કંઈક કામના પણ કરો, કંઈક મનોરથ પણ માગો, ઇટ્સ ઓકે, ભગવાન પૂરી કરે છે, બરાબર. પણ જનરલી એ ભક્તિ નથી. માગવું એ ભક્તિ નથી. ભક્તિનો એકમાત્ર હેતુ છે ભગવાન કૃષ્ણને આપણે કેમ ખુશ કરી શકીએ, બરાબર. આ આપણા સેન્ટ્રલમાં હોવું જોઈએ, બરાબર. અને આવા ભક્તો મળવા મુશ્કેલ છે. આવા ભક્તો મળવા મુશ્કેલ છે. ત્યારે ભગવાન કહે છે બહુ નામ જન્મના અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. સુદુર્લભ. આવો મહાત્મા મળવો મુશ્કેલ છે. કેવો મહાત્મા? બહુ નામ જન્મ નામ અંતે, લાખો કરોડો જન્મ થાય, ખૂબ જ્ઞાન પ્રાપ્ત કરે, ખૂબ જ્ઞાન પ્રાપ્ત કરે અને પછી એને ખબર પડે કે નહીં, વાસુદેવ સર્વમિતિ, અરે કૃષ્ણ જ બધું છે. જન્મ જન્માંતરો પછી ખરેખર જ્ઞાન થાય છે. કેટલા એવા વિરલા છે. ખૂબ જ્ઞાન એકઠું કર્યા પછી ખબર પડે, એક લેવલ સુધી પહોંચી જાય અને મને જ સર્વ કારણોના કારણ જાણે છે. વાસુદેવ સર્વમિતિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. તમે જ છો ભાઈ, તમે જ મારા સખા, તમે જ મારા મિત્ર, તમે જ મારા સ્વામી છો, તમે જ મારું બધું છો, બરાબર. તો આ વાસુદેવ સર્વમિતિ. વાસુદેવ ભગવાન શ્રી કૃષ્ણનું નામ છે કે બીજા કોઈનું? વાસુદેવ કોનું નામ છે? ભગવાનની જ છે. શું કામ વાસુદેવ નામ છે? કારણ કે વસુદેવના પુત્ર છે. વસુદેવના પુત્ર હોય ને વાસુદેવ કૃષ્ણ કહેવામાં આવે છે. તો કોઈ હવે તમને એમ કે કૃષ્ણ ભગવદ ગીતા નથી બોલી, કૃષ્ણની અંદર કાલ પ્રવેશ કરી ગયા છે, કૃષ્ણની અંદર પરમાત્મા, કૃષ્ણની અંદર ફલાણા બાબા પ્રવેશ કરીને ભગવદ ગીતા બોલે, તો પછી કૃષ્ણ અહીંયા એવું શું કામ કહે છે આ શ્લોકમાં કે બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે વાસુદેવ સર્વમિતિ? તો પછી આ કાલ સર્વમિતિ લખવું હતું ભગવાને, બરાબર, કે કાલ જ સર્વ છે. પરમાત્મા સર્વમિતિ કે પરમાત્માને સર્વ માને છે, આવું લખવું જોઈતું હતું, લખ્યું નથી. My audio is clear? Am I audible? હા પ્રભુજી. હા પ્રભુજી. Yes, thank you. તો અહીંયા કોઈ બાબા સર્વમિતિ લખ્યું છે ભાઈ? બાબા સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ નહીં ને? તો હવે ડાઉટ ક્લિયર થઈ ગયા છે. ભગવાને હવે નામ પણ તમને આપ્યું છે, બરાબર. આમ તો નામ આપવાની જરૂર નથી, કારણ કે બે વ્યક્તિ વચ્ચેનો સંવાદ ચાલે છે, કૃષ્ણ અને અર્જુન. કૃષ્ણ અને અર્જુન. તો અર્જુન બોલે તો દર વખતે અર્જુન એમ ના કે ને કે હું અર્જુન બોલું છું, એ હું કે. અને કૃષ્ણ બોલે તો
તો કૃષ્ણ કહે દર વખતે એવું નહીં કે ને કે હું કૃષ્ણ બોલું છું. કૃષ્ણ ખાલી હું બોલું છું એમ કે મારા શરણે આવો, મતલબ કૃષ્ણ નતું. કૃષ્ણ એવું નહીં કે ને કૃષ્ણના શરણે આવો, પોતે જ કૃષ્ણ છે તો એ શું કે મારા શરણે આવો, મામેવ એ પ્રપદ્યતે. એટલે લોકો સમજી નથી શકતા, એટલે ભગવાન આ નામ પણ આપે છે, વાસુદેવ સર્વમિતિ. હવે કઈ ડાઉટ છે ભાઈ? વાસુદેવ સર્વમિતિ કઈ કહ્યું છે? કાલ સર્વમિતિ નહીં, પરમાત્મા સર્વમિતિ નહીં, બાબા સર્વમિતિ નહીં, બરાબર, ઓમ સર્વમિતિ નહીં, બ્રહ્મ જ્યોતિ તેજ, બરાબર, આ નહીં. વાસુદેવ કૃષ્ણને જે સર્વ માને છે, આવો મહાત્મા શું દુર્લભ છે. જો તમને આવો મહાત્મા મળે તો એના ચરણ કમળ પકડી લેવા જોઈએ, બરાબર. તો આપણને મળ્યા છે કોણ? હિઝ ગ્રેસ નામનિષ્ઠા પ્રભુજી, બરાબર. આપણને આવા ભગવાનના શુદ્ધ ભક્ત મળ્યા છે, આપણે એના ચરણ કમળ પકડવા જોઈએ. એની કૃપા છે કે તમારા ને મારા જીવનમાં પરિવર્તન આવ્યું છે. એ મેંગલુરુમાં બેઠા બેઠા, બરાબર, એમના ગુરુ મહારાજ, મારા ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જયપ્રકાશ સ્વામીજી મહારાજ ની પ્રેરણાથી આ કોર્સની શરૂઆત થઈ, બરાબર. અને આપણા બધા જીવનમાં, આપણા બધાના લાખો લોકોના જીવનમાં એમને ત્યાં બેઠા બેઠા પરિવર્તન આવ્યું. આ ક્રાંતિ કહેવાય ને. ઇવન ઇસ્કોન ની અંદર પણ આ ક્રાંતિ છે. અમે ત્યાં મેંગલુરુ ગયા હતા અને હું ઘણા બધા લોકલ ટેમ્પલમાં પણ પ્રેસિડેન્ટ મારું મળવાનું થતું હોય તો હું આપણા મંદિરનો જયારે વિડીયો બતાવતો હોય તો એ લોકો આશ્ચર્યચકિત થાય છે કે ઓનલાઈન કોર્સ થકી આટલું વિશાળ અને ભવ્ય મંદિર, બરાબર, હાઉ ઇટ ઇઝ પોસિબલ. કારણ કે ટેમ્પલ બનાવવા માટે ઇવન લોકલ ટેમ્પલ, લોકલ કોંગ્રેગેશન હોય તો પણ 15 વર્ષ 20 વર્ષ જતા રહે છે, તો ટેમ્પલ નથી બનતું, બરાબર. એની જગ્યાએ ઓનલાઈન કોંગ્રેગેશન થી આટલું ભવ્ય અને આટલું વિશાળ ટેમ્પલ, ધીસ ઇઝ મિરેકલ. આને કહેવાય ક્રાંતિ, બરાબર. આખા વિશ્વમાં કોઈ એવો દેશ મોટા ભાગનો બાકી નથી, એક લેંગ્વેજ એવી બાકી નથી કે જ્યાં આજે ઇસ્કોન મેંગલુરુ નામનિષ્ઠા પ્રભુના અનુયાયીઓ ના હોય. તો આ ભગવાનના મહાન ભક્ત ગુરુ મહારાજની કૃપા, શ્રી પ્રભુપાદની કૃપા, ભગવાન શ્રી રાધા ગોવિંદજીના કૃપા છે. તો આવા મહાત્મા મળે તો એક તો એ જેમ છે, એ રેર છે, બરાબર. તો એના ચરણ કમળ પકડી લેવા જોઈએ, ક્યારે છોડવા ના જોઈએ. એ ભગવતધામ જાય સાથે સાથે આપણને પણ લેતા જશે. એક વખત સરસ સવારે મોર્નિંગ ક્લાસમાં હિઝ ગ્રેસ ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુ વાત કરતા હતા, સરોની વાત છે, બરાબર. ત્યારે એટલા બધા ક્લાસ નહોતા અને નામનિષ્ઠા પ્રભુ ક્લાસ લેતા હતા. ત્યારે નામનિષ્ઠા પ્રભુ કહેતા હતા કે જેવી રીતના આપણે અહીંયા અત્યારે બેઠા બેઠા આ ક્લાસ લઈ રહ્યા છીએ ને, ભાગવતમ ભગવદ ગીતાની ચર્ચા કરીએ છીએ ને, બસ સેમ આવી જ રીતના આપણે ગોલોક વૃંદાવન ધામમાં એક દિવસ બેઠા આવીશું અને તમે હું ત્યાં બેઠા બેઠા આજ ભગવદ ગીતા અને ભાગવતમની ચર્ચા કરતા આવીશું. ભગવાનના શુદ્ધ ભક્ત દ્વારા બોલાયેલા આ શબ્દો છે કે આવી જ રીતના આપણે એક વખત ત્યાં પણ બેઠા આવીશું અને ચર્ચા કરતા હશું, બરાબર. ભગવાનના શુદ્ધ ભક્ત બોલે છે તો ભગવાને વચન પૂરું પાડવું પડે છે ને. હવે બસ ઈચ્છા આપણે કરવાની છે, રસ્તો ક્લિયર છે, બરાબર. ઈચ્છા કોને કરવાની છે? તમારે ને મારે, બરાબર. તો હું ફરીથી કહું કે જે લોકો 16 માળા કરતા હોય, એને 6 મહિના થઈ ગયા હોય, 4 નિયમનું પાલન કરતા હોય, એ જલ્દીથી શેલ્ટરનું ફોર્મ ભરી દો. મને પર્સનલી કોન્ટેક્ટ કરી લો, શેલ્ટરનું ફોર્મ ભરી લો. 1 વર્ષ થઈ જાય 16 માળા 4 નિયમને, તો તમે દીક્ષા માટે એલિજિબલ થઈ જશો, તમને દીક્ષા મળી જશે. અને દીક્ષા મળવી એટલે મનમાં દીક્ષા વિશેના એવા કોઈ વિચારો હોય કે દીક્ષા લીધા પછી સાધુ બની જાય, બાવા બની જાય, વૈરાગી બની જાય, સંસાર છોડીને જતું રહેવાનું છે, તો એવી કોઈ દીક્ષા ઇસ્કોનની અંદર આપવામાં આવતી નથી. મારી દીક્ષા પણ થઈ ગઈ છે, મારા પત્નીની પણ થઈ ગઈ છે, મારા માતા પિતાની દીક્ષા થઈ ગઈ છે, બરાબર. અમે એક જ ઘરમાં ફેમિલીમાં કામ ધંધો કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ. મારા મિસિસ છે, જોબ કરે છે, હું હોસ્પિટલ ચલાવું છું, બાળકોને મોટા કરીએ છીએ, ભણાવીએ છીએ અને સાથે સાથે અમે ભક્તિમય સેવા પણ કરીએ છીએ. તો દીક્ષાનો બિલકુલ અર્થ એવો નથી, બરાબર, કે ત્યાગ માર્ગ ઉપર જતો રહેવું કે વૈરાગી બની જવું, બરાબર. તો તમે લોકો જેને પણ ઈચ્છા હોય શેલ્ટરનું ફોર્મ ભરી દો, મારો પર્સનલ કોન્ટેક્ટ કરી લો, આપણે પ્રોસેસ ધીમે ધીમે આગળ વધારીએ. કારણ કે વિચાર કરો, આવા મહાત્મા મળવા જ એક તો દુર્લભ છે. કૃષ્ણનું પોતાનું સ્ટેટમેન્ટ છે. અને હવે જો મળ્યા છે અને તમને જો ઓનલાઈન થકી દીક્ષા મળતી હોય તો તમે કોકને પૂછજો, તમે લોકલ ટેમ્પલમાં ઇસ્કોનમાં કોઈને ઓળખતા હોય તો, કે ભાઈ લોકલ ટેમ્પલમાં રેગ્યુલર જતા હોય ને એની દીક્ષામાં ઘણી વખત અઘરું થઈ જાય છે, બરાબર. કેટલું બધું ડિફિકલ્ટી છે, પણ અહીંયા ખૂબ કૃપા નામનિષ્ઠા પ્રભુની વરસી રહી છે, બરાબર. અને અત્યારે દીક્ષા ક્લાસ ચાલુ છે. આજ બપોરે 3 થી 4 ભક્તિ રસામૃત સિંધુના ક્લાસ લેવામાં આવશે દીક્ષાના વર્ગની અંદર. તો તમે લોકો જોડાઈ જાઓ. નૈના માતાજી બોલો, શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, હું અહીંયા જામનગર થી જોડાયેલી છું ને, તો અહીંયા 600-7 વર્ષે દીક્ષા મળે છે.
મેં હમ. ફોર્મ ભરેલું હતું પણ હમ. પછી મને એમ થયું કે 6-7 વર્ષે મળે એના કરતા મને અહીંયા ઓનલાઈન માં જલ્દી મળી જાય છે એટલે મેં હમ. અહીંયા ભરેલું એટલે છે ને સારું જ છે આમાં ફોર્મ ભરો ને હમ. તો જલ્દી થઈ જશે. બરાબર છે. કારણ કે હિઝોલીને જયપતાકા સ્વામીજી મહારાજ બહુ કૃપાળુ છે, બહુ દયાળુ છે, પ્રભુપાદના સૌથી કહેવાય પ્રિયતમ શિષ્ય, બરાબર, અને પ્રભુપાદે જેમને આદેશ આપ્યો છે. અને મહારાજ ખૂબ કૃપાળુ છે, બરાબર, આપણા જેવા જીવોને દીક્ષા આપે છે, વધુમાં વધુ લોકોને દીક્ષા આપીને બરાબર શીલ પ્રભુપાદજીના ચરણ કમળમાં લાવે છે. તો તમે લોકો જરૂરથી આગળ આવો, જેને પણ ઈચ્છા હોય એ મારો કોન્ટેક્ટ કરી લો 2-3 દિવસની અંદર, કારણ કે આપણે શોર્ટ ટાઈમમાં આ બધી પ્રોસેસ પૂરી કરી ને આપી દેવું. ભક્તિ સેવા બહુ દુર્લભ છે. અરે ભાઈ, દીક્ષા માર્ગ ઉપર જવું બહુ દુર્લભ છે, અઘરું નથી. એ વિચાર કરવો ને રસ્તા ઉપર આવવું એ થોડું અઘરું છે, બરાબર, પણ એકવાર વિચાર થઈ જાય તો દીક્ષા લીધા પછીનું જીવન છે ખૂબ આનંદિત જીવન છે, ખૂબ મજા આવે છે, ગુરુ મહારાજના આશીર્વાદ મળે છે અને ભક્તિમાં ખૂબ નિષ્ઠા પ્રાપ્ત થાય છે, બરાબર. તો આગળ ભગવાન હવે જે ચર્ચા કરી રહ્યા છે કે ભાઈ કામ સ્થેતે રત જ્ઞાન, તેનું કામ દ્વારા જેની બુદ્ધિ હરાઈ જાય ને, ભૌતિક ઈચ્છા દ્વારા જેની બુદ્ધિ હરાઈ જાય ને, એ બધા પ્રપદ્યંતે અન્ય દેવતા. જો દેવ દેવતાના શરણે કોણ જાય છે? આગળ કહી દીધું કે વાસુદેવ કૃષ્ણના શરણે આવો, મારા શરણે આવો, છતાં લોકો નથી જતા. શું કામ નથી જતા ભાઈ? મોટા ભાગના નથી જતા. વાય કૃષ્ણના શરણમાં નથી આવતા? શું કામ? એનો જવાબ અહીંયા છે, કામસ્તેતે રત જ્ઞાના, બરાબર, એ કામ દ્વારા બુદ્ધિ હણાઈ ગઈ છે. બાકી બધાને ભાઈ પૈસા રોકડાની જરૂર છે, બરાબર, અને દેવી દેવતાઓ આ ઈચ્છા જલ્દી પૂરી કરે છે. મેં તમને આની પહેલા એક્ઝામ્પલ આપ્યું હતું પપ્પા અને મામાનું, બરાબર, ભૌતિક ઈચ્છાઓ. કારણ કે દેવી દેવતા એટલા માટે જ ભગવાને એનું નિર્માણ કર્યું છે કે તમારી મારી ભૌતિક ઈચ્છા પૂરી કરવા માટે દેવી દેવતાઓ છે. જ્યારે ભગવાન ભગવત ધામ લઈ જવા માટે ઉત્સાહિત છે. તો આ લોકો જેની ભૌતિક ઈચ્છા વધારે હોય ને એ દેવી દેવતાના શરણે જાય, બરાબર, અને સ્વભાવ પ્રમાણે પૂજાના વિશેષ વિધિ વિધાનોને પોતાની રીતના અનુસરતા હોય છે, બરાબર. ધારો કે આપણે હમણાં દિવાળી આવી રહી છે. આમ જોઈએ તો દિવાળી ઉપર ખરેખર કોની પૂજા અર્ચના થવી જોઈએ? તમે મને કહો, દિવાળી ઉપર પૂજા અર્ચના કોની થવી જોઈએ? દિવાળી ઉત્સવ ખરેખર કોનો છે? લક્ષ્મીનારાયણ. રામ ભગવાન દામોદર ભગવાન રામ લક્ષ્મણ સીતા ભગવાન, રામ લક્ષ્મણ જાનકી જય બોલો. દિવાળી ઉત્સવ છે માત્ર પ્રભુ રામચંદ્રજી માટેનો છે, માત્ર પ્રભુ રામચંદ્રજી માટેનો ઉત્સવ છે, બરાબર. રામચંદ્રજીની પૂજા થવી જોઈએ, માતા સીતાની પૂજા થવી જોઈએ, રામ દરબારની પૂજા થવી જોઈએ. આપણે કોની પૂજા કરીએ છીએ? કોની પૂજા કરીએ છીએ? આપણે લક્ષ્મીજીની. ભાઈ રોકડાની જરૂર છે ને ભાઈ? રામચંદ્રજી તો ઠીક છે ભાઈ, બરાબર, એ નહીં, લક્ષ્મીજી. કારણ કે આપણે રોકડા વાળા છીએ ભાઈ, એટલે આપણે પૂજા કોની કરીએ? લક્ષ્મીજીની. ગણેશજીની કરીએ ને, ચોપડા પૂજન કરીએ તેથી ગણેશજીની. વિઘ્ન હરતા છે ને ભાઈ, આપણે તો વિઘ્ન હરે એટલા બસ, આ બીજું ક્યાં કઈ જોઈએ છે? વિઘ્ન હરતા આપણે ગણેશજીની પૂજા કરીએ છીએ, બરાબર ને. અંદરો અંદર વાત કરતા હોય ગણેશજી અને લક્ષ્મીજી, બે અંદરો અંદર વાત કરે, ભાઈ ગણેશજી કે ક્યાં નારાયણ નથી આવ્યા? લક્ષ્મીજીને પૂછે, ના ના, એ કે એને ઇન્વાઇટ જ નથી કર્યા આ લોકોએ, કારણ કે એને એ કે નારાયણ કૃષ્ણનું કઈ કામ જ નથી, આ બધાને લક્ષ્મીથી જ લેવા દેવા છે, એટલે મને એકને જ આમંત્રણ આપ્યું છે, હું આવી છું, બરાબર. આવી રીતના અંદરો અંદર વાત કરતા હોય દેવી દેવતાઓ, બરાબર. હવે આપણે તો સીધા કૃષ્ણને પકડી લઈએ તો લક્ષ્મીજી સાથે ના આવે. કૃષ્ણને પકડો તો કૃષ્ણને પકડી લે ગણેશજી સાથે ના આવે. કૃષ્ણને પકડી લે તો શિવજી સાથે ના આવે. રામચંદ્રજી આવ્યા તો હનુમાનજી મહારાજ ઇન્કાર્નેશન કોણ છે? હનુમાનજી કોણ છે? રુદ્ર અવતાર છે ને શિવજી, બરાબર. રામચંદ્રજીને પકડી લો તો હનુમાનજી મહારાજ સાથે આવે, શિવજી સાથે આવે, લક્ષ્મીજી સાથે આવે, ગણેશજી સાથે આવે. એટલે આપણે તો વધારે ચતુર. કૃષ્ણ ભક્ત સદા ચતુર. ભગવાનનો ભક્ત કૃષ્ણ વૈષ્ણવ કેવા હોય? બહુ ચતુર હોય. એ ડાયરેક્ટ મેન જે ટાર્ગેટ શું છે ભાઈ? કૃષ્ણના ચરણ કમળ પર ટાર્ગેટ છે, અને એ પકડી લો. ભગવાન આપણે કે ભગવાન કાંઈ નથી જોઈતું, ન ધનમ ન જનમ ન સુંદરીમ, તો કે તો તમે જ જોઈ છે, તો બાકી શું રહ્યું? કૃષ્ણને જ માગી લો તો આનંદ બ્રહ્માંડમાં બીજું બાકી શું રહ્યું? કારણ કે બધું તો એનાથી છે. કૃષ્ણ ભક્ત સદા ચતુર, ડાયરેક્ટ કૃષ્ણને માગી લે, બરાબર. પછી જગતમાં નાનું શું 200-500 રૂપિયા માગવા, એ 200 આપો ને 500 આપો ને 5000 આપો ને, નહીં, બેંક જ આખી લઈ લઈએ, ઘરની બેંક જ આપણી. નોટો આપણે હાથે જ છાપશું, ઉપાધિ જ નહીં, સીધા કૃષ્ણ. લક્ષ્મીપતિ છે, નોટો આપણે જ છાપશું પછી. કૃષ્ણ ભક્ત. હરે કૃષ્ણ. એટલે જ અર્જુનજી કૃષ્ણ ભગવાનને માગ્યા હતા ને. હરે બરાબર છે. એક બાજુ નારાયણ છે ને, એક બાજુ કૃષ્ણ. અર્જુન કે ના ના કૃષ્ણ તમે આવો, ભલે શસ્ત્ર ના ઉપાડો, તમારે ક્યાં શસ્ત્રની જરૂર છે કોઈના મારવા માટે? મને ખબર છે તમે 11 વર્ષના હતા, પૂતના કેટલા બધાને મારીને કે તમે ક્યાં શસ્ત્ર ઉપાડ્યા હતા?
અર્જુનને બધી ખબર હતી. આવો શસ્ત્ર વગર આવો, મારી બાજુમાં ઉભા રહ્યો તો બહુ થઈ ગયું. બરાબર. એટલે આ દેવી દેવતાનું ઉપાસક હોય એની બુદ્ધિ ભૌતિક ઈચ્છા દ્વારા હરાઈ જાય છે. બરાબર. વાં જશે ને વાં જશે ને, બરાબર ને, ફલાણું દીકરો નથી, લગ્ન નથી થતા, આ નથી થતું, માંગલિક છું, ફલાણું છે, ઢીકનું છે, 16 સોમવાર કરશે, 17 સોમવાર કરશે, આ કેટલુંય કરશે, દેવી દેવતાઓ ઈચ્છા પૂરી કરશે. બરાબર. પણ ભગવાન વેઇટ કરાવે છે. બરાબર. પણ છતાં પણ ભાગવતમ ની અંદર કીધું અકામ સર્વ કામો વા મોક્ષ કામ ઉદાર દીતિ વૃણ ભક્તિ યોગે ન યજેત પુરુષમ પરમ. પરમ જે પુરુષ જે છે એને ભજો. તમારે જે જોઈતું હોય ને મળશે. કામનાથી રહિત હોય તો પણ ભજો, કામનાથી યુક્ત હોય તો પણ ભજો. બરાબર. ધ્રુવ મહારાજને કામના હતી, એમના દાદા કરતા પણ મોટું સામ્રાજ્ય જોઈતું હતું ધ્રુવ મહારાજને. બરાબર ને, તો પણ ભગવાનને ભજ્યા તો બધું મળી ગયું ને. ધ્રુવ લોક પણ મળી ગયો, ભગવાનની ભક્તિ પણ મળી ગઈ, બધું જ મળી ગયું. બરાબર. માતા દ્રૌપદી દુખી હતા, ગજેન્દ્ર દુખી હતા, તો એને ભગવાનને જ ભજ્યા. બરાબર. તો બધું મોક્ષ પણ મળી ગયો, ભગવત ધામ પણ મળી ગયું. બરાબર. તો ભગવાનના ભક્ત છે એ ચતુર છે. જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે હું વિદ્યમાન છું. ભગવાન ફરીથી કહે છે હું જ પરમાત્મા છું. કોઈ મનુષ્ય જયારે કોઈ દેવની પૂજા કરવા, જો બહુ મહત્વનો આ મુદ્દો છે એકચ્યુઅલી. દેવી દેવતા વાળો પૂજો સેન્સિટિવ પણ છે મુદ્દો આ. બરાબર. લોકોને આપણે એમ કે દેવી દેવતાની પૂજા ના કરીને ખાલી કૃષ્ણની પૂજા કરવી જોઈએ, તો ઘણાના આ વસ્તુ ગળે નથી ઉતરતી. તો એના માટેના શ્લોક છે. તો પેલા તો દેવી દેવતાઓની પૂજા કોણ કરે? ભગવાન આગળ કીધું કે જેની ભૌતિક ઈચ્છા હોય તે. જેની ભૌતિક ઈચ્છા નથી એ માત્ર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરે, વિષ્ણુ તત્વની પૂજા કરે, રામચંદ્રની પૂજા કરે. હવે ધારો કે કોઈ દેવી દેવતાઓની પૂજા કરતું હોય અને એની શ્રદ્ધા દેવી દેવતાઓમાં સ્થિર થાય ને, તો ભગવાન કે શ્રદ્ધાને હું જ સ્થિર કરું છું. તમને એમ થાય કે અમારા કુળદેવી છે સર્વોચ્ચ. બરાબર. અમારા કુળદેવી ચામુંડા માતા, અમારા કુળદેવી બ્રહ્માણી માતા, મેલડી માતા, મોમાઈ માતા, દુર્ગા માતા, બસ અમારે તો સર્વશ્રેષ્ઠ જ છે ભાઈ, અમે એને જ માની, અમે બીજા કોઈને ન માની. તો તમે આ એને જ જે માનો છો ને, એ જ તમારી શ્રદ્ધા એમાં જે સ્થિર થઈ ને, એ કૃષ્ણ કરી રહ્યા છે. આ શ્લોકમાં કહે છે કે તમને એમાં એટલી બધી શ્રદ્ધા આવી નું કારણ શું છે? કૃષ્ણ કે હું કરાવું છું. તો ભગવાન આવું શું કામ કરાવતા હશે? શું કામ કરાવતા હશે? કારણ કે એ દેવી દેવતાઓ છે ભગવાનના પોતાના અધિકારી છે, એના અંગ ઉપાંગો છે. ભગવાન એવું વિચારે છે કે આજે એ દેવી દેવતાઓના શરણે ગયો, દેવી દેવતામાં એને નિષ્ઠા રાખી, કાલ સવારે મને પણ ઓળખી જશે, મારામાં નિષ્ઠા રાખશે, મારી પાસે આવી જશે. બરાબર. જેમ એક ગામમાં કોઈ વ્યક્તિ હોય, એને ગામના ધારાસભ્યમાં બહુ નિષ્ઠા હોય. અમારા ધારાસભ્ય, અમે જેમ કહીએ એમ કરે, અડધી રાત્રે અમારી હારે ઉભા હોય. અમારા ધારાસભ્ય પ્રેસિડેન્ટને ઓળખતો ન હોય, કઈ પાર્ટીનો છે એ ઓળખતો ન હોય. બરાબર. તો પ્રેસિડેન્ટને તો ખબર જ છે. બરાબર. જે પાર્ટી, જે સત્તા અધિકારી પાર્ટી હોય, એના જે વડા હોય એને તો ખબર જ હોય કે ભાઈ આ ધારાસભ્ય છે મારી પાર્ટીનો છે. આ માણસ ભલે મને નથી માનતો, ત્યારે કે કોઈ વ્યક્તિ છે એ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને ના માનતા હોય, બરાબર, ભાજપ પક્ષને ના માનતા હોય, પણ એના જ ગામની અંદર ભાજપ પક્ષનો ધારાસભ્ય એને માનતો હોય, એના અમારા ધારાસભ્ય બસ. તો આ ઇનડાયરેક્ટ થઈ ગયું. બરાબર. તમે ઇનડાયરેક્ટલી તો એને જ માની રહ્યા છો ને, ભાજપ પાર્ટીના જે વડા છે એને જ માની રહ્યા છો. એટલે ભગવાન કહે છે કે શ્રદ્ધા, કારણ કે ભાજપ પાર્ટીએ જ એને ધારાસભ્યની ટિકિટ આપી હતી, ત્યારે જ એ ટિકિટ ઉપરથી એ જીતો છે ને તમારો ધારાસભ્ય બન્યો છે. તો આ શ્રદ્ધા તમારી એમાં સ્થિર થઈ કરવા વાળું કોણ છે? તો કે એ સત્તા અધિકારી જે ઉપર બેઠા છે એ. એમ તમે કોઈ દેવી દેવતાઓમાં તમારી શ્રદ્ધા સ્થિર થઈ, દેવી દેવતાઓને બનાવનાર કોણ? દેવી દેવતાઓને દેવી દેવતાઓનું પદ આપનાર કોણ? કૃષ્ણ. બરાબર. એટલે ભગવાન કે કાંઈ વાંધો નહીં, એટલીસ્ટ દેવી દેવતાની પૂજા કર. ચાલ ભાઈ, તારી ચેતના અત્યારે એ લેવલની છે, દેવી દેવતાઓની પૂજા કર. એટલે વેદની અંદર બધા ઉલ્લેખ છે. કોઈ કાલ ભૈરવના ભક્ત હોય, કોઈ મહાકાળીના ભક્ત હોય, કોઈ મેરડી માતાના ભક્ત હોય. બરાબર. એમ કરતા કરતા કોઈ ઉપર આવે તો કોઈ દેવી દેવતાઓના ભક્ત હોય, એમ કરતા કરતા કોઈ ઉપર આવે. બરાબર. તો એ ભગવાન વિષ્ણુના ભક્ત હોય, રામચંદ્રજીના ભક્ત હોય, લક્ષ્મી નારાયણના ભક્ત હોય, અને કોઈ સર્વોચ્ચ સ્થિતિ ઉપર આવે તો એ ભગવાન રાધા કૃષ્ણના ભક્ત હોય. આનો ઉલ્લેખ વેદોમાં છે. ડિપેન્ડ આપણી ચેતના કયા લેવલની છે એ મુજબ આપણે આપણા આરાધ્ય, એના વિશિષ્ટ, આપણા જે વિશિષ્ટ આરાધ્યના આપણે વિધિ વિધાનો પ્રમાણે એની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. બરાબર. પણ ભગવાન કે હું જ કરું છું. તો હવે મહત્વનો મુદ્દો બીજો, એના પછી જુઓ. હવે ભગવાન કહે છે કે તમારી શ્રદ્ધા કોને સ્થિર કરી?
તો કે મેં. હવે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો જયારે આપણે પ્રયત્ન કરીએ ત્યારે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે, પણ વાસ્તવિક આ બધા લાભ મારા થકી છે. હવે તમે કોઈ દેવી દેવતાઓની માનતા કરો છો અને તમારી માનતા પૂરી થાય છે, મેં માતાજી હું તો ઉઘાડા પગે આવીશ, ઘરના મકાન થઈ જાય. તો દેવી દેવતાઓ જો તમારી માનતા પૂરી કરવા માટે સક્ષમ હોય તો પણ સતયા શ્રદ્ધયા યુક્તસ્ય સ્યાધરા યુક્તસ્ય ધરા ધનમી હતી લભતે ચ તતઃ કામાન. બરાબર, મારા કારણે મય્યેવ, માત્ર હું જ, કારણ કે ભગવાન દ્વારા દેવી દેવતાઓનું નિર્માણ થયું છે. બરાબર, અને એ દેવી દેવતાઓ ભગવાન પાસેથી જ બધી શક્તિઓ લઈ અને એના ગાઈડન્સ પ્રમાણે તમને ને મને જે કઈ વરદાન આપે છે, જે કઈ આપણી માનતા પૂરી કરે છે ને, એ કૃષ્ણ થકી જ કરી શકે છે. બાકી કોઈ દેવી દેવતાઓ છે સ્વતંત્ર રીતના આપણી કોઈ ઈચ્છા પૂરી કરવા માટે સક્ષમ નથી, જો ભગવાનની ઈચ્છા ના હોય તો. અને કોઈ દેવી દેવતાઓ આપણા ઉપર ક્રોધિત થવા માટે પણ સક્ષમ નથી. ઇન્દ્ર ખૂબ ક્રોધિત થયા હતા વૃંદાવન ઉપર. બરાબર, ભગવાને આખો ગિરી ગોવર્ધન મહારાજને ધારણ કર્યા હતા ટટલી આંગળી ઉપર, કોઈનો વાળ વાકો નહોતો થવા દીધો, 7 દિવસ અને 7 રાત્રિ. બરાબર, બધા જ દેવી દેવતાઓના રાજા એટલે આ ઇન્દ્રની વાત થાય છે. કાંઈ બગાડી ના શક્યા વ્રજવાસીઓનું, કારણ કે મામેવય પ્રપદ્યંતે, જે કોઈ ભગવાનના શરણે જાય છે ને. બરાબર, એટલે એક તો તમે દેવી દેવતાઓને માનતા હોય તો એ અવિધિપૂર્વકમ છે, ઓછી બુદ્ધિ વાળાની નિશાની છે. બીજું, હવે તમે માનતા હોય ને તમારી ખૂબ પ્રબળ શ્રદ્ધા હોય તો કૃષ્ણ કરી રહ્યા છે શ્રદ્ધા, એમાં તમારી સ્થિર. ત્રીજું, એ શ્રદ્ધા તમારી થકી તમારી બધી માનતા પૂરી થાય છે તો માનતા પણ કૃષ્ણ દ્વારા જ પૂરી થાય છે. બરાબર, જેમ કે તમારા ગામનો ધારાસભ્ય ને તમે ખૂબ માનતા હોય અને તમે કયો તો અમારી શેરીમાં અમારા ધારાસભ્યએ રોડ કરાવી દીધો, અમે ગયા હતા, અમને પાણીની લાઈન આપી દીધી. અરે ભાઈ, એ રોડ કરાવી દીધો ને, અલ્ટિમેટલી ગ્રાન્ટ તો ઉપરથી જ પાસ થાય છે. ધારાસભ્ય ખિસ્સામાં જ પૈસા નથી કાઢ્યા. બરાબર, ધારાસભ્ય કમાવા ગયો તો ને એ પૈસાના તમને રોડ નથી બનાવી દીધા. બરાબર, તો આ જે કોઈ વિચારે કે અલ્ટિમેટલી તો ઉપરથી જ આ સેન્કશન થાય છે. દેવી દેવતાઓ સ્વતંત્ર રીતના, કારણ કે દેવી દેવતાઓ છે જીવ તત્વ છે આપણી જેમ, એ પુણ્ય કરે એટલે દેવી દેવતાઓ બને છે. અને આ વસ્તુ દેવી દેવતા ભૂલતા નથી ક્યારેય. બરાબર, એટલે દેવી દેવતાઓ હંમેશા ભગવાનની પૂજા અર્ચના કરે છે. અને જ્યારે દેવી દેવતાઓને કોઈ વસ્તુની જરૂર પડે, મુશ્કેલી પડે, ત્યારે બધા મળીને ક્યાં જાય છે? ક્ષીરસાગરના કિનારે. ભગવાન હવે અવતાર લ્યો. બરાબર, જ્યારે ઇન્દ્રાસન ડોલવા માંડે છે તો ઇન્દ્ર ક્યાં જાય છે? બ્રહ્માજી પાસે. અને બ્રહ્માજી ને ઇન્દ્ર બધા મળીને ક્યાં જાય છે? શિવજી પાસે. અને શિવજીની આગેવાનીમાં ક્યાં જાય છે? ક્ષીરસાગરના કિનારે. બરાબર, કે ભગવાન પ્રગટ થાવ. જ્યાં સુધી નીચલા લેવલે પતી જતું હોય તો વાંધો નથી, ઘણીવાર અમુક છે શિવજીથી બરાબર જે પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, અમુક બ્રહ્માજીથી થઈ જાય, પણ અલ્ટિમેટલી ક્યાં જવું પડે છે? તો કે ભગવાન પ્રગટ થાવ. બરાબર, તો દેવી દેવતાઓ પણ અલ્ટિમેટલી ભગવાનના શરણે જ આવે છે કે પ્રગટ થાવ. બરાબર, નાનો એવો 5 મિનિટનો બ્રેક, 9:02 થઈ છે, 9:07 આપણે અહીંયા જ કન્ક્લુડ કરશું કીર્તન. અને કીર્તન માટે આજે હેન્ડ રેસ થયો છે ચંદ્રિકા માતાજી છે. ચંદ્રિકા માતાજી હમણાં 1-2 દિવસ પહેલા લીધું હતું કીર્તન. બીજું કોઈ છે નવું કોઈ પાર્ટિસિપન્ટ જે અમે ક્યારે અવાજ ના સાંભળ્યો હોય એવા કોઈ તૈયાર થાય છે તો પેલા એને મોકો આપીએ. ચાલો, 1 2 3 4 5. ચાલો, ચંદ્રિકા માતાજી, ઓલ ટુ યુ. અહમ હરે તવ પાદે કમૂલ દાસાનુદાસો પવિતાસ્મિ ભૂય મનઃ સ્મરેતા સુપતે ગુણાસ્તે ગુણિતવાક કર્મ કરોતુ કાય નાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ટમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિર અપૂર્વ પવન્વા સમજ સત્વામ વિરહય કાંક્ષે અજાત પક્ષા ઇવ માતરમ ખગા સ્તન્યમ યથાવસ તરહ સુધાર્તા પ્રિયમ પ્રિયેવ વિષિતમ વિષણા મનોરવિંદાક્ષ દિદક્ષતે ત્વામ મમ ઉત્તમ શ્લોક
जनेषु सख्यं संसार चक्रे प्रमित स्वकर्मभिः तन्माययात्मा मजदार गेहे आसक्त चित्तस्य न नाथ भूयात् अहं हरे तव पादेकमूल दासानुदासो भवितास्मि भूय हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे हरे राम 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 हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण प्रभुजी હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ. તમે આ કયા શ્લોક લીધા હતા? હરે કૃષ્ણ. વૃતાસુર સ્તુતિ ગાઈ વૃતાસુર સ્તુતિ. હા, મને એવું લાગતું હતું, મેં બધા શ્લોક સાંભળેલા છે, મને આમ યાદ નહોતું આવતું જલ્દી. સરસ છે, સરસ, થેન્ક યુ. હરે કૃષ્ણ. ચાલો તો હવે આગળ વધશું. એમાં પ્રભુજી એક શબ્દ આવ્યો તો દાસાનુદાસ. દાસાનુદાસ એટલે મને એના ઉપરથી યાદ તો આવતું થોડું પણ ક્લિક નહોતું થતું, કારણ કે રેગ્યુલર બીજો ગવાતી નથી. ઉત્તમ શ્લોક છે તો બીજો શબ્દ દરરોજ ઉત્તમ છે. દરરોજ ગાવ એટલે યાદ રહી ગયું છે એમ. Thank you. ચાલો તો હવે 23મા શ્લોક તરફ આગળ વધશું. દેવ દેવતાઓની પૂજાવાળો વિભાગ અત્યારે ચાલુ છે. સેન્સિટિવ મુદ્દો થોડોક ચાલુ છે, બરાબર. અને હવે ભગવાન કહે છે અંતવતુ ફલમ તેસામ, બરાબર. તો એકચ્યુઅલી આના જે ફળ છે એ અંતે કેવા થશે? એ સીમિત છે, અસ્થાયી છે. અને આ જે પૂજા કરે છે અલ્પ મેઘસામ, અલ્પ બુદ્ધિ વાળા લોકો છે ને એ જ દેવ દેવતાઓની પૂજા કરે છે. કારણ કે એકચ્યુઅલી એના જે ફળ મળનારા છે એ પણ, કારણ કે ગમે એવા વરદાન માગી લો, વચન માગી લો, દેવ દેવતાઓ જે પોતાનું જે સ્થાયિત્વ નથી, બરાબર, શાશ્વતતા નથી, તો એના દ્વારા અપાયેલા વરદાનની શાશ્વતતા કેવી રીતના હોઈ શકે છે? બરાબર. હિરણ્યકશિપુએ બ્રહ્માજીને પ્રસન્ન કર્યા, પણ બ્રહ્માજીના વરદાનનું પણ કઈ આવ્યું નહીં ભગવાન જયારે નરસિંહદેવ પ્રગટ થયા તો, બરાબર. એવી રીતના રાવણ, કુંભકર્ણ, આ બધાએ પણ દેવ દેવતાઓને ખૂબ પ્રસન્ન કર્યા છે અને ખૂબ વરદાન લીધા છે, પણ કોઈ વરદાનનો અલ્ટિમેટલી કોઈ મતલબ રહ્યો નથી. એની કોઈ શાશ્વતતા નથી, ફળનું કોઈ સીમિત, બરાબર, કોઈ મતલબ નથી, સીમિત છે, એ અસ્થાયી છે આ બધા ફળ. એટલે દેવ દેવતાઓને પૂજનારા લોકો છે અલ્ટિમેટલી દેવલોકમાં જાય છે. પણ મારા ભક્તો છે મારા ધામમાં આવે છે, બધું એક જ નથી, બરાબર. એટલે કોઈ એમ કે ભાઈ જેની પૂજા કરો વાસ્તવમાં બધું એક જ છે, ભાઈ રસ્તો બધો એક જ છે, જેની પૂજા કરો બધું સરખું છે. ભાઈ ના ના ના, વ્યવસ્થિત વાંચો ભગવદ ગીતા. એ તો મત તત્વપદ નથી અહીંયા, આ બહુ ક્લિયરલી અહીંયા કહેવામાં આવ્યું છે, બરાબર, કે દેવાન દેવ યજો યાંતિ. ભાઈ તમે દેવી દેવતાઓની પૂજા કરો છો, યસ, દેવાન દેવ યજો યાંતિ. મદ ભક્તા યાંતિ મામ અપી. મદ ભક્તા છે એ મામ અપી, એ મારી પાસે આવશે. આમાં બે વસ્તુ ક્લિયરલી જુદી જુદી પાડીને ભગવાને ચોખ્ખોટ પાડીને આપી છે, બરાબર. એટલે આ સમજવું જોઈએ, બરાબર. જ્યાં જવાની ટિકિટ તમે લેશો ત્યાં તમે જાશો, દેવતાઓને પૂછશો, સ્વર્ગલોકમાં જાશો, જે અસ્થાયી છે. ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ. જેવા તમારા પુણ્ય કર્મ પૂરા થયા તમારે પાછું નીચે આવવું પડશે. ભગવાન કે મારી પૂજા કરશો તો મારા ધામમાં આવશો. બધા રસ્તા એક નથી, જેની ટિકિટ લીધી હશે ત્યાં. એટલે બહુ સમજવા જેવી વસ્તુ છે ને. ભૌતિક જગતમાં તમારે તમારા પપ્પાની સંપત્તિના વારસદાર બનવું હોય ને તો તમારે તમારા પપ્પાને જ પપ્પા કેવા પડે માનવું પડે,
બરાબર. બાજુવાળાને તમે ગમે એટલી સેવા કરી લો, પાડોશીની, બાજુવાળાની, સોસાયટી વાળાની, સમાજની, ભાઈ એનાથી તમારા પપ્પા તમને નોમિની નહીં બનાવી દે. તમારે તમારા પપ્પાના દસ્તાવેજમાં તમારું નામ જોતું હોય તો તમારે તમારા પપ્પાને પપ્પા તરીકે માનીને એની સેવા કરવી પડે. તો સિમ્પલ છે, ગોલોકધામમાં તમારે જવું હોય તમારે એ પપ્પાને માનવું પડશે. બરાબર. ગોલોકધામ પપ્પાનું છે તો એ જ અપાવી શકવાના છે, બીજું કોઈ અપાવવાનું નથી. બરાબર. એટલે બહુ ક્લિયર છે. મારા ધામમાં આવવું હોય તો મને માનો. સિમ્પલ પ્રેક્ટિકલ વસ્તુ છે ને. બરાબર. એટલે આ જે લોકો કૃષ્ણ વિશે જ્ઞાન નથી એ લોકો આ દેવી દેવતાઓની પૂજામાં આગળ વધતા હોય. પણ જે કઈ દેવી દેવતાઓમાં શ્રદ્ધા સ્થિર થાય ભગવાન દ્વારા, કઈ દેવી દેવતાઓ વરદાન વચન આપતા હોય, માનતા પૂરી કરતા હોય તો પણ ભગવાન દ્વારા, પણ એ અવિધિ પૂર્વકમ છે. કારણ કે અલ્ટિમેટલી તો તમે સ્વર્ગમાં જશો. તમે કદાચ દેવી દેવતાઓના મહાન ભક્ત પણ જો તમે બની જાઓ, મહાનતમ ભક્ત બની જાઓ. બરાબર. ઉર્મિલા માતાજી મને પ્રશ્ન કરતા હતા 2 દિવસ પહેલા. ઉર્મિલા માતાજી, કોઈ મહાન સંત બની જાય, કોઈ દેવીના ઉપાસક બની જાય ને તો પણ એ જાશે ક્યાં? બરાબર. તો કે દેવીનો જે ગ્રહ છે ત્યાં. ક્યાં? સ્વર્ગમાં. અચ્છા, સ્વર્ગમાં જશે તો થાશે શું? તો એ તો આપને બધાને ખબર છે. ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ. જેવા એના પુણ્ય કર્મ પૂરા થાય તેને પાછું અહીંયા જ આવવું પડશે. બરાબર. તો આને ભક્ત ના કહેવાય. સમાજ ગમે એટલું એને સારું નામથી બિરદાવતા હોય પણ એનાથી મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય સાર્થક થયો નથી. બરાબર ને? સમજી શકાય એવી વાત છે ને. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે ભગવત ધામ પ્રાપ્ત કરવું અને ફરીથી આ જન્મ લેવો જ નહીં, આ આપણો ઉદ્દેશ્ય છે. બરાબર. તો એના થકી એ પૂરો થતો નથી. તમે મને પ્રશ્ન કર્યો હતો કે એને ભક્ત કહેવાય કે નહીં, સારું કહેવાય કે નહીં. એના એ લેવલ સુધી સારું. આપણે શું વાત કરીએ છીએ કે પશુમય જીવન જીવતો હોય કોઈ વ્યક્તિ અને કર્મકાંડ લેવલ ઉપર આવે તો સારું, ખરાબ નથી ભાઈ. કર્મકાંડ લેવલ ઉપર તો આવ્યો, આ એના જેવી વસ્તુ છે. કોઈક બરાબર 30 દિવસ દારૂ પીતો હોય માણસ, બરાબર, અને એ ધારો કે કાળ ભૈરવનો ભક્ત બની જાય, બરાબર, ને પછી એમ કે ભાઈ હું ભૈરવ દાદાને પ્રસાદી ચડાવીને જેવો દારૂ પીશ, તો કાંઈ વાંધો નહીં. ભૈરવ દાદાના મંદિરે રોજ તો જવાનું નથી ઉજ્જૈન, બરાબર, ને કદાચ નજીક હોય તોય મહિનામાં 2 વાર, અને કદાચ હું કહું કે રોજ પીવે તો એ ભાવ તો આવ્યો કે ભાઈ હું ભોગ લગાડીને પીશ. કોકને તો શરણે ગયો, એક દિવસ ભૈરવ દાદા હૃદયમાં પ્રગટ થશે અને ધીમે ધીમે એનું ઓછું કરશે. આ જન્મમાં નેક્સ્ટ જન્મમાં થશે. બરાબર. તો એના લેવલે એ પણ સારું. ચાલો, રોજ પીતો તો હવે ભોગ લગાડીને પીવે છે, ભગવાનને સેન્ટરમાં રાખીને એ કાર્ય કરે, વાંધો નહીં, ધીમે ધીમે ઓછું કરે. બરાબર. એટલે ખરાબ નથી. બરાબર. આ અલગ અલગ પ્રકારના જે ભક્તો જે છે, દેવી દેવતાઓના ભક્તો હોય, માતાજીના ભક્તો હોય, બરાબર, આ બધા ખરાબ નથી. આપણે એની નિંદા ટીકા ઈર્ષા નથી કરતા, પણ આપણું ગંતવ્ય એ નથી. બરાબર. આપણા રોલ મોડેલ એ નથી, આપણા આદર્શ એ નથી. આપણા આદર્શ આપણા આચાર્ય છે. બરાબર. જે રાધા કૃષ્ણના જે પરમ ભક્ત છે, આપણા રોલ મોડેલ એ છે. કારણ કે હરે કૃષ્ણ પાઠ ને એવું બધું ભણવામાં આવે અને એટલું મોટું સંતનું બિરુદ આપેલું છે ને એટલે મને એમ થયું કે આવું કેમ એમ. ખબર નથી ને, લખવા વાળાને ખબર નથી, જેને બિરુદ આપ્યું છે એને પણ આ જ્ઞાનની ખબર નથી, એને ભગવદ ગીતા વાંચી નથી. કારણ કે આ સિક્રેટ નોલેજ છે, બધા માટે તો છે નહીં. આપણે જોઈએ છે ભગવદ ગીતા, બરાબર, તો સિક્રેટ છે, બધા માટે છે નહીં ભગવદ ધામમાં એન્ટ્રી. બરાબર. રેર હોય, વિરલા હોય, એના માટે છે. તો એને ખબર નથી. પણ એને ખબર નથી એનો મતલબ એવું નથી કે આપણે એ ગાડરિયા પ્રવાહમાં જોડાઈ જવાનું. આપણને તો ખબર પડી ગઈ ને, આપણે ખ્યાલ આવી ગયો કે આપણે શું કરવાનું છે. બરાબર. એટલે આ લોકોનું જે તત્વ જ્ઞાન હોય, એની પ્રકૃતિ, એનું માનસિક વલણ, એના કર્મ, એના રિઝલ્ટ, અલ્ટિમેટલી આ બધું કેવું છે? નાશવંત છે, અસ્થાયી છે. કોઈ છેલ્લે સરવાળે કોઈ મતલબ રહેતો નથી. બરાબર. એક આ કેટેગરી દેવી દેવતાઓ વાળી. બીજી કેટેગરી એ છે કે જે ભગવાનને નિરાકાર માને છે. ભગવાનનો કોઈ આકાર નથી. અવ્યક્તમ વ્યક્તિમાં આપન્નમ મન્યતે મામ અબુદ્ધય. ગઈકાલે તમે પ્રશ્ન પૂછ્યો હતો ત્યારે આપણે આ શ્લોક લીધો હતો, 24મો. બરાબર. કેટલાય લોકો એવું માને છે, ભગવાન કહે છે કે હું પેલા અવ્યક્ત હતો, નિરાકાર હતો, અવ્યક્તમ, પછી વ્યક્તિમાં આપન્નમ, પછી મેં એક વ્યક્તિ તરીકે રૂપ ધારણ કર્યું કે હું રામ અને કૃષ્ણ બનીને પછી આવ્યો. બરાબર. અને પછી હું ફરીથી અવ્યક્ત થઈ ગયો, નિરાકાર થઈ ગયો. ભગવાન કે બેટા અબુદ્ધય, બુદ્ધિ નથી તારામાં, એટલે તું આવું વિચારે છે. તો આવા જેટલા નિરાકારવાદી, માયાવાદી, કાયાવાદી, છાયાવાદી, જે કઈ તેજ વાળા હોય, જ્યોતિ વાળા હોય, પ્રકાશના ટમકા વાળા હોય, આ બધાને ભગવાન એક શબ્દમાં એના આન્સર આપે છે. શું? અબુદ્ધય. તમે બુદ્ધિના બળદિયા છો.
ખબર નથી પડતી. તમે ભગવદ ગીતા બરાબર વાંચતા નથી. અવ્યક્તમ વ્યક્તિમાપન્નમ, તમને ખબર નથી પડતી. હું નિરાકાર નથી. નિરાકાર છે મારા શરીરમાંથી નીકળતું તેજ છે. બરાબર, આ સમજવાની જરૂર છે. બરાબર, રામ અને કૃષ્ણ એ ભગવાનનું ઓરિજિનલ મૂળ સ્વરૂપ છે. ભગવાનનું કૃષ્ણ છે એ ઓરિજિનલ છે, શ્યામ સુંદર સ્વરૂપ છે. બરાબર, અને એના શરીરમાંથી નીકળતું જે તેજ છે, જે પ્રકાશ છે, એ ફલજંશ છે. બરાબર, એ ભગવાનનું તેજ છે. જેમ કે ફૂલ હોય, ફૂલ, ગુલાબનું ફૂલ એ સાકાર છે, પણ ગુલાબના ફૂલમાંથી આવતી સુગંધ એ નિરાકાર છે. બરાબર ને, સુગંધને કોઈ આકાર નથી. સુગંધ છે નિરાકાર છે. એમ ભગવાન સાકાર છે, ભગવાનમાંથી નીકળતું જે તેજ છે કેવું છે? નિરાકાર છે. આ સમજવાની જરૂર છે. ભગવાન નિરાકાર નથી. બરાબર, પણ આ લોકોને ભગવાન દેખાતા નથી. શું કામ નથી દેખાતા? તો કે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. હું તો યોગ માયા તળે મારે પોતાની જાતને ઢાંકી દઉં છું, ભગવાન કહે છે, અંતરંગ શક્તિથી. અને હું ક્યારેય મૂઢો એમ ના અભિજાનાતી, મૂર્ખાઓ ક્યારેય મને જોઈ શકતા નથી. શું કામ? તો કે હું ક્યારે એની સામે પ્રગટ થતો નથી. મૂર્ખાઓની સામે હું ક્યારેય પ્રગટ નથી થતો, ભગવાન પોતે કહે છે. કારણ કે બરાબર, એની પોતાની ઈચ્છા નથી મને જોવો, તો હું એની સામે શું કામ પ્રગટ થાઉં? એની જે દી ઈચ્છા થશે, બરાબર, તે દી હું એની સામે પણ પ્રગટ થઈશ. ભગવાન કહે છે ને, યે યથા મામ પ્રપદ્યતે. બરાબર, તમને ઈચ્છા નથી મળવાની, જોવાની, તો શું કામ ભગવાન તમારી સામે ઉપસ્થિત થવાના છે? તમે ઈચ્છાને વિકસિત કરો, તમે ક્વોલિટીને અર્જિત કરો, તમે એ પદ્ધતિને અનુસરો, ભગવાન તમારી સામે સાક્ષાત દ્વિભુજ શ્યામ સુંદર સ્વરૂપે પ્રગટ થશે. તો મૂર્ખાઓ ભગવાનને ક્યારેય જાણી શકવાના નથી. કારણ કે ભગવાન અજન્મા છે, ભગવાન અવિનાશી છે, ભગવાનનો કોઈ જન્મ નથી. બરાબર, આ જાણવું જોઈએ આપણે. ઓકે, આગળ ભગવાન જે કહી રહ્યા છે, એકચ્યુઅલી આ છેલ્લો વિભાગ છે. માયાના બ્રહ્મમાંથી ધીમે ધીમે કૃષ્ણ ભક્તિ તરફ જવું. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કઈ ભૂતકાળમાં થયેલું, વર્તમાનમાં થઈ રહ્યું અને હવે જે કઈ થવાનું, બધું હું જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. ભગવાન આપણું ભવિષ્ય પણ જાણે છે. આપણું ફ્યુચર ફિક્સ છે, એનો મતલબ એવો થાય ભગવાન આપણું ભવિષ્ય જાણે છે, મતલબ કે આપણું ફ્યુચર તો ફિક્સ છે. બરાબર, તો પછી જે કરવું હોય કરો ને. ભગવાને ફ્યુચર તો આપણું ફિક્સ કરીને જ મૂકી દીધું છે. નહીં, ભગવાન એ રીતના જાણે છે કે તમે જે રસ્તો અપનાવશો એનું અલ્ટિમેટ રિઝલ્ટ શું આવે છે, ભગવાન પહેલેથી જાણે છે. તમે તમો ગુણમાં આગળ વધશો તો અલ્ટિમેટ શું ગંતવ્ય છે જાણે છે. રજો ગુણમાં, તમો ગુણમાં, સતો ગુણમાં, જે કઈ. બરાબર, એટલે ભગવાન કહે છે કે હું બધું જાણું છું, પણ મને જાણતો નથી. બરાબર, એટલે સાકારવાદી નિરાકારવાદીઓનું સ્પષ્ટ નિરૂપણ શ્રીલ પ્રભુપાદજી છે તાત્પર્યમાં કરે છે. માયાવાદી એમ કે છે ભગવાનનું જે સ્વરૂપ જે છે, બરાબર, એ ભૌતિક છે. મતલબ ભગવાનનું કોઈ ભૌતિક સ્વરૂપ નથી. બરાબર, એ તો માયા છે. બરાબર, નહીં, માયા એ જ મોટી માયા છે. જે તમે ભગવાનનું સ્વરૂપ જે લોકો નથી સ્વીકારતા, સૌથી મોટી માયા છે. કૃષ્ણ તો ક્લિયરલી કહે છે, બરાબર, નહીં, મારું સ્વરૂપ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે. આવા આ સમજવું જોઈએ આપણે. બરાબર, તો ભગવાન બધું જાણે છે, આપણે જાણતા નથી. ભારત એ શત્રુ વિજેતા સર્વ જીવો જન્મ લઈ અને ઈચ્છા તથા દ્વેષથી ઉત્પન્ન થતા દ્વંદ્વોથી મોહગ્રસ્ત થઈને આસક્તિને. શું કામ આપણે ભગવાનને નથી જાણતા? ભગવાન એનું એક કારણ આપે છે. બે વસ્તુ એવી છે કે એક તો ઈચ્છા જે રજોગુણમાંથી ઉત્પન્ન થાય, અને બીજું દ્વેષ જે તમોગુણમાંથી ઉત્પન્ન થાય. બરાબર, તો આપણે આવા લોઅર ગુણોમાં હોવાના કારણે, રજોગુણ અને તમોગુણનું ચૂઝ આપણે પસંદ કરેલું હોવાના કારણે આપણે એમાં ફસાઈ ગયા છીએ. જેથી આપણે, જો બધી વસ્તુ આપણે આ બે વસ્તુની અંદર આવે છે, બરાબર ને. ઈચ્છા એટલે ભાઈ આપણને શું ગમે છે એની વાત છે, દ્વેષ છે એટલે મને શું નથી ગમતું. આ બે વસ્તુ ઉપર જ આખું આપણું ડિપેન્ડ કરે છે. કઈ વસ્તુ લેવી, કોઈ વ્યક્તિ સાથે સંબંધ રાખવો, બરાબર, સમાજની અંદર રહેવું, બસ આ બે જ વસ્તુ છે. એક વસ્તુ મને ગમે છે ને એક વસ્તુ મને નથી ગમતી, ઈચ્છા અને દ્વેષ. બસ આના કારણે આપણે મોહિત થઈ ગયા છીએ. એટલા માટે આપણે ભગવાનને જાણતા નથી. જ્યારે ભગવાનના પરમ ભક્તો હોય આ દ્વંદ્વોમાંથી બહાર નીકળી જાય. સ્ત્રી પુરુષ, સુખ દુઃખ, આનંદ પીડા, માન અપમાન, આ દ્વૈત ભાવમાંથી એ બહાર નીકળી જાય છે. બરાબર, આપણે એમ જ છીએ, મારી પત્ની છે, મારું ઘર છે, મારા ઘરનો હું સ્વામી છું, હું આનો પતિ છું, હું આનો પિતા છું. નહીં,
આમાંથી બહાર નીકળીએ તો આપણે કૃષ્ણને સમજી શકીશું. ત્યાં સુધી આપણે કૃષ્ણને સમજી શકવા માટે સક્ષમ નથી. ઈચ્છા દ્વેષ સમુત્થેન, આ બે વસ્તુ બહુ જ મહત્વની છે. બરાબર. એટલે આ માયા ભગવાનની જે શક્તિ જે છે, બરાબર, ભગવાનની બહિરંગા શક્તિ, બરાબર, જેની ઉપાસના કરવાનો અત્યારે આ પર્વ ચાલી રહ્યો છે, નવરાત્રી. બરાબર. તો આ નવરાત્રીમાં ખાસ ભગવાનની આ જે શક્તિ છે એને પ્રાર્થના કરવી જોઈએ. બરાબર. જો એકચ્યુઅલી આપણને એમ થાય કે માયાએ આપણને પકડેલા છે, આ માયાએ આપણને પકડ્યા છે કે આપણે માયાને પકડી છે? તમે મને કહો. બરાબર. આપણે માયાદેવીને પકડેલા છે. એકચ્યુઅલી માયાદેવી છે એ જેમ જેમ દેવી દેવતાઓને અમુક કામ આપેલા છે, બરાબર, જેમ કે સૂર્યદેવનું કામ છે આપને પ્રકાશ આપવાનું, એમ માયાદેવીનું તો કામ જ છે સત્વગુણ રજોગુણ તમોગુણમાં, બરાબર, આપણા કર્મ મુજબ આપણને સુખ અને દુઃખ, આપને ફળ આપવાને અલગ અલગ જન્મો આપવા. આ કામ માયાદેવીનું છે. માયાદેવી પોતે ભગવાનની એક શક્તિ છે, ભગવાનના એક ભક્ત છે. જ્યારે તમે એને પ્રાર્થના કરશો, બરાબર, તો ધીમે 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 ભગવાનની કૃપાથી આપણે ઉપર માયાદેવીનો જે પંજો છે એ હળવો થશે. બરાબર. માયા દ્વારા જીવને કેવી રીતના આવરી લેવામાં આવે છે તો આપણે જોયું, ઈચ્છા અને દ્વેષ, આનાથી જ આપણે બધા ફસાયા છીએ. તો આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણે માયાના આવરણથી જો મુક્ત થવું હોય તો ભગવાન શ્રી કૃષ્ણની સર્વોચ્ચ સત્તાને આપણે ઓળખવી પડશે અને ભગવાનના ભક્ત બનવું પડશે. બરાબર. તો ભક્ત બનવા માટેની લાયકાત શું શું કરવું પડશે? ત્યારે ભગવાન કહે છે, યેશામ તો અંતગતમ પાપમ જનાના પુણ્ય કર્માણા, કે જેના પુણ્ય કર્મ, બરાબર, ઉદય થયા છે, જેના પાપ કર્મ નષ્ટ થયા છે, અને જે મોહના દંડો આગળ આપણે આવ્યું ને, ઈચ્છા અને દ્વેષ, આ બધા દંડોથી જે મુક્ત થઈ ગયો છે, બસ એ જ ભજન્તે મામ દ્રઢ વ્રત. ભગવાનની ભક્તિમાં કોઈ વ્યક્તિ દ્રઢ થાય તો ક્યારે થાય? તો કે પૂર્વ જન્મમાં અને આ જન્મમાં એને એવા પુણ્ય કર્મ કંઈક કર્યા હોવા જોઈએ કે એને કૃષ્ણ આ જન્મમાં પ્રાપ્ત થયા છે. બીજું, એના પાપ કર્મ ધીમે ધીમે નાશ થવાની પ્રક્રિયા હવે ચાલુ થઈ ગઈ છે. એક સમયે સમૂળગા નાશ થઈ જશે ત્યારે ભગવાનનો મહાન ભક્ત બની જશે. તો આ પ્રોસેસ જેના જીવનમાં થઈ હોય આગળના આજનો, એ જ કૃષ્ણની ભક્તિ તરફ આગળ આવી શકે અને ભજનતેમાં આમ દ્રઢ વ્રત, અને એ દ્રઢ વ્રત થઈને સવારે માળા કરી શકે, મંગલા આરતીમાં આવી શકે, નરસિંહ આરતી, તુલસી આરતી, માળા, ક્લાસ, રીડિંગ, આ બધું કરી શકે દ્રઢ વ્રત થઈને. આ પ્રોસેસ જો થતી હોય ને તો જ. બરાબર. પણ જો જ્યાં ના થયું હોય ને તો જ એને વાર લાગે દ્રઢ વ્રત થવામાં. બરાબર. એટલે અહીંયા જે પુણ્ય કર્મની જે વાત આવે છે, તો પુણ્ય કર્મ એટલે એને જે આપણે જે પુણ્ય કર્મ કરીએ છીએ, દાન પુણ્ય વાળી પુણ્યની વાત નથી. પુણ્ય કર્મ 3 પ્રકારના છે, ભોગોન્મુખી, મુક્તિ ઉન્મુખી અને ભક્તિ ઉન્મુખી. આપણે જે પુણ્ય કર્મ કરીએ છીએ ભોગોન્મુખી કરીએ છીએ, કે ભાઈ હું દાન આપું છું તેના બદલામાં મને કંઈક મળવું જોઈએ. બીજું મુક્તિ ઉન્મુખી પુણ્ય કર્મ હોય, જે મોક્ષ માટે, જે હરિદ્વારમાં, ઋષિકેશમાં જઈને ઘણા બધા સંતો મહંતો પણ અનાથ આશ્રમમાં, બરાબર, અથવા તો ઘણા બધા અન્ન ક્ષેત્ર ખોલતા હોય, એ મુક્તિ ઉન્મુખી કરી રહ્યા છે. પણ ત્રીજું છે ભક્તિ ઉન્મુખી પુણ્ય કર્મ. ભક્તિમાં આગળ કોઈને તમે વધારો, કોઈને ક્લાસમાં જોડો છો, ભગવદ્ ગીતા ભાગવતમનો પ્રચાર કરો છો, તો આ થઈ ગયું ભક્તિ ઉન્મુખી. તો આવા કઈ પુણ્ય કર્મ તમે જો ક્યારેક કર્યા હોય ને આગળ, તો અને માત્ર તો જ તમે ભગવાનના ભક્તિમાં દ્રઢ વ્રત થઈ શકો છો. ભજન્તે મામ દ્રઢ વ્રત. બરાબર. બાકી એ થઈ શકાતું નથી. બરાબર. આ બહુ રેર વસ્તુ છે, ભક્તિમાં દ્રઢ વ્રત થવું. અને ભક્તિ એટલે કેવી હોવી જોઈએ? ભક્તિ એટલે, બરાબર, એક વખત નારદજી ભગવાન પાસે જાય છે દ્વારકામાં, અને ભગવાન ને માથું દુખતું હોય છે. ભગવાન લીલા કરે છે, માથું દુખે છે. તો નારદજી પૂછે, પ્રભુ શું થયું? માથું દુખે છે. નારદજી, તો પ્રભુ શું કરું તમારું માથું મટી જાય? કઈ નહીં, કે નારદજી એક કામ કરો, તમારા ચરણ કમળની થોડી મને રજ આપી દો ને, ધૂળ આપી દો ને. પ્રભુ કે એનું શું? તો કે એ લઈને મારા માથા ઉપર લગાડીશ ને તમારું માથું તરત ઉતરી જશે. અરે ભગવાન, કેવી વાત કરો છો? મારા પગની ચરણ ધૂળ તમારા માથા ઉપર? મારા પગ તમને બતાવવા એ પણ મોટું પાપ છે મારા માટે તો, અને એમાં રજ, અને એ પણ તમારા માથા ઉપર. ભગવાન, ના થાય, મારાથી ના થાય. બરાબર. તો કે તો એક કામ કરો, જે કોઈ મારા શુદ્ધ ભક્ત હોય એની લાવી દો. નારદજી કે હું ટ્રાય કરું. નારદજી ગયા, ભગવાનના જેટલા પણ ભક્તો હતા એને બધાને મળ્યા કે ભાઈ ભગવાનને માથું દુખે છે. પાંડવો પાસે ગયા, પાંડવોને કીધું. પાંડવો કે નારદજી કેવી વાત કરો છો? ભગવાન શ્રી કૃષ્ણને આપણે આપણા પગની ધૂળ એના માથા ઉપર લગાડાય?
ના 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 એ ના કરાય, નો, બરાબર. કેટલા બધાને પૂછ્યું, છેલ્લે એમની રાણીઓ પાસે આવ્યા દ્વારકામાં, ભગવાનની પટરાણીઓ, એમને પણ કીધું કે આપો. શું વાત કરો, અમારા પતિ છે, અમારા સ્વામી છે, અમારા પગની ધૂળ એના માથા ઉપર, ના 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 ના, આ ના થાય. ત્યારે નારદજીને વિચાર આવ્યો કે હવે આપણે મારે વ્રજ જવું જોઈએ. અને વૃંદાવન ગયા નારદજી, વૃંદાવન ગયા નારદજી, ત્યાં ઉતર્યા અને ગોપીઓ નારદજીને જોયા અને નારદજીએ ભગવાન વિશે હજી વાત કરી કે તમારા કૃષ્ણ દ્વારકાધીશ. આટલું બોલીએ ત્યાં તો ગોપીઓ આફડી ફાફડી થઈ ગઈ. શું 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 કૃષ્ણ વિશે શું સમાચાર લઈને આવ્યા છો? બોલો બોલો બોલો, શું? તો કે તમારા કૃષ્ણને માથું દુખે છે. શું વાત કરો છો? માથું દુખે છે? ક્યારનું દુખે છે? કેમ દુખે છે? શું થયું? કેવી રીતના મટશે? બરાબર. નારદજી કે મારી વાત સાંભળો, હું તમને ઉપાય આપું. મને કીધું છે કે મારા શુદ્ધ ભક્તની ચરણ કમળની રજ કે હું ત્યાં લગાડું તો મટી જશે. બરાબર. તો અમારા પગની રજ ચાલશે? તો હા ચાલશે. ત્યાં તો ગોપીઓ બધી ભાગીને તરત જ પગમાંથી. પણ મારી વાત તો સાંભળો, તમને ખબર છે ને, ભગવાનને આપણે પગ દેખાડવા ને તો પણ નરકની યાતના ભોગવવી પડે. એકચ્યુઅલી ભક્તિ રસામૃત સિંધુ તમે વાંચશો એમાં આવશે. ઇવન આપણે મંદિરમાં જયારે બેઠા હોય ને, બરાબર, પલાઠી વાળીને આપણે બેઠા હોય, તો આપણા પગ ની પાની ભગવાનની સામે આમ દેખાવી ના જોઈએ. બરાબર. એ સદાચાર વિરુદ્ધનું આચરણ છે ને પાપ લાગે છે આપણને. ઇવન આપણાથી મોટા વૈષ્ણવ બેઠા હોય ને, એને પણ આપણા પગના પંજા દેખાવા જોઈએ નહીં. બરાબર. આપણે આપણા વસ્ત્રથી આપણા પંજા ઢાંકેલા રાખવા જોઈએ. બરાબર. ક્યારે પગ લાંબા કરીને મંદિરમાં બેસવાનું ન હોય. બરાબર. નારદજી આ બધી વસ્તુ સદાચારની વાત કરે છે. બરાબર. ગોપીઓ કે એ બધું ઠીક છે, તો કે કરોડો વર્ષ સુધી તમારે નરકમાં રહેવું પડશે. ગોપીઓ કે શું વાત કરો નારદજી, ભલે કરોડો વર્ષ રહેવું પડે, પણ જો અમારા ચરણ કમળની રજથી અમારા કૃષ્ણને એક ક્ષણ માટે પણ જો રાહત થશે ને, તો અમે કરોડો વર્ષો સુધી નરકની યાતનાઓ ભોગવવા માટે અમે તૈયાર છીએ. આ ભક્તિ છે, આ ભક્તિ છે. કૃષ્ણ કેમ પ્રસન્ન થાય, માગવાની કોઈ વસ્તુ જ નથી ભાઈ. બરાબર. કૃષ્ણ કેમ પ્રસન્ન થાય, ત્યારે આજે આપણે ગોપીઓને યાદ કરીએ છીએ, ત્યારે આપણે શ્રીમતી રાધા રાણીને યાદ કરીએ છીએ, ત્યારે એને સ્વામીની કહેવામાં આવે છે. બરાબર. ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં બેઠા છે. બરાબર. તમે જાઓ દાન ઘાટી, અલગ અલગ જે, બરાબર, પીલી પોખર છે, આ બધી જે લીલાઓ ભગવાનની જે થઈ છે. ઓકે. તો મોહના દ્વંદ્વથી મુક્ત થાય એ ભજન તે મામ દ્રઢ વ્રત, એ જ ભગવાનની દ્રઢ વ્રત થઈ શકે છે. આ બધી લાયકાત છે, આ બધું થવું જોઈએ, ત્યારે આપણે ભક્તિ માગડો. જે બુદ્ધિશાળી મનુષ્ય જરા મરણમાંથી મુક્તિ પામવા માટે પ્રયત્નશીલ હોય, તો એ ભગવાનના અલ્ટિમેટલી શરણે આવે અને ભક્તિનો આશ્રય લે. હવે આ જે 7મા અધ્યાયના જે છેલ્લા 2 શ્લોક છે, અને તમને બધાને ખબર છે, આ છેલ્લા 2 શ્લોકમાંથી જ આગળ 8મો અધ્યાય છે ચાલુ થવાનો છે. બરાબર. આમાં જે બ્રહ્મ, અધ્યાત્મ, અધિભૂતમ, કર્મ, અધિદેવમ, અધિયજ્ઞ અને પ્રયાણ કાલે, આ બધા પ્રશ્ન થકી આગળનો આખો નવો અધ્યાયની શરૂઆત થવા જઈ રહી છે. બરાબર. ના પ્રશ્ન છે એ ત્યાં પૂછશે કે ભાઈ આ શ્લોકના થોડાક શબ્દ અઘરા છે, તો અમને સમજાવો. બરાબર. એટલે કૃષ્ણ ભાવનામૃતમાં કોઈ કાર્ય કરે તો એ વ્યક્તિને ગેરંટી છે ભગવત ધામ જવાની. બરાબર. એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો હવે આજે આપણે આ જ અધ્યાય, તમે ભગવદ ગીતા ખોલો 7મો અધ્યાય, અને એનો શ્લોક નંબર, આપણે તાત્પર્ય નાનું એવું વાંચવું છે આજે. કયા શ્લોકનો વાંચીશું આજે? નાહમ પ્રકાશ સર્વસ્ય નૈ વેદાહમ સમર્થિતાની યેષામ ત્વં પાપમ. પ્રભુજી. બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન માં પ્રપદ્યન્તે. આ ચાલો વાંચો 19 શ્લોકનું તાત્પર્ય. હરે કૃષ્ણ. કરો, રેડી, સ્ટાર્ટ. ભાવાર્થ બાય શીલા પ્રભુપાદ. શીલા પ્રભુપાદની જય. ભક્તિ અથવા દિવ્ય કર્મો કરી રહેલો જીવ અનેક જન્મ પછી એવા આધ્યાત્મિક શુદ્ધ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે કે પૂર્ણ પુરુષોત્તમ જ આત્મ સાક્ષાત્કારનું અંતિમ લક્ષ્ય છે. આધ્યાત્મિક સાક્ષાત્કારમાં પ્રારંભમાં જ્યારે મનુષ્ય સાંસારિક આસક્તિનો ત્યાગ કરવા પ્રયત્નશીલ હોય છે, ત્યારે નિર્વિશેષવાદ માટે અનુકૂળ વલણ હોય છે, પરંતુ જ્યારે તે વધુ ઉન્નતિ કરે છે, ત્યારે તે સમજવા પામે છે કે આધ્યાત્મિક જીવનમાં પણ પ્રવૃત્તિ કરવાની હોય છે, અને આ પ્રવૃત્તિઓ જ ભક્તિના ઘટકરૂપ બની રહે છે. આનો સ્પષ્ટ અનુભવ થઈ તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યે આસક્ત થઈ જાય છે અને તેને શરણાગત થાય છે. ત્યારે જ તે સમજવા શક્તિમાન બને છે કે શ્રી કૃષ્ણની કૃપા જ સર્વસ્વ છે અને તેઓ જ સર્વ કારણોના કારણરૂપ છે,
અને આ ભૌતિક જગત તેમનાથી સ્વતંત્ર નથી. તે આ ભૌતિક જગતને આધ્યાત્મિક વૈવિધ્યોનું વિકૃત પ્રતિબિંબ હોવાનું અનુભવે છે અને અનુભવ કરે છે કે દરેક વસ્તુનો પરમેશ્વર કૃષ્ણ સાથે સંબંધ છે. એ રીતે તે દરેક વસ્તુને વાસુદેવ શ્રી કૃષ્ણ સાથે સંબંધિત સમજે છે. આવી વાસુદેવમય સાર્વત્રિક દ્રષ્ટિ પ્રાપ્ત થતા મનુષ્ય તત્કાળ પરમેશ્વર શ્રી કૃષ્ણને સર્વોચ્ચ લક્ષ્ય માની શરણાગત થાય છે. આવા શરણાગત થયેલ મહાત્માઓ દુર્લભ હોય છે. આ વેરી ગુડ, શ્લોકનું થેન્ક યુ. સરસ હરે કૃષ્ણ. હરે એટલે કૃષ્ણ. આ જે નિરાકારવાદીઓ જે છે, બરાબર, એ ઘણી વખત ઘણા બધા જન્મો પછી એને જ્ઞાન પ્રાપ્ત થાય છે, બરાબર, અને એક અનુકૂળ એનું જે વલણ છે એ ધરાવે છે, કારણ કે આગળ ઘણી બધી આસક્તિઓનો ત્યાગ કરીને રસ્તા ઉપર આવ્યા હોય છે, તો એ ઉન્નતિ કરી શકે છે. પણ જો એમાં એડવાન્સ થાય તો એ આધ્યાત્મિક જીવનમાં વધારે પ્રવૃત્તિ કરે એને ખબર પડી જાય કે નહીં, ભગવાન શ્રી કૃષ્ણ છે સર્વ છે, મતલબ પગથિયું છે એકચ્યુઅલી બ્રહ્મ, પરમાત્મા અને અલ્ટિમેટલી ભગવાન, આ પગથિયું છે, બરાબર. આગળ વિક્રમી પ્રભુ વાંચું. પ્રભુજી આમાં ભાવાર્થમાં પ્રભુપાદ હરે એક કૃષ્ણ શબ્દ પ્રભુ. વાપરે છે, વાસુદેવ એક મિનિટ મહેશ. બાપુ. હા. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. આ શ્લોકમાં સરસ સ્પષ્ટીકરણ શ્વેતા ઉપનિષદમાં 3.14 અને 15 થયું છે. સહસ્ત્રાહિર્ષ પુરુષ સહસ્ત્રાક્ષ સહસ્ત્રપાત્ર સહ ભૂમિ વિશેતો ઉત્વાત્યાતિષ્ઠ દર્શગુલમ પુરુષમ અવેદ સર્વઃ યદભૂત યચ્ચ ભવ્યમ ઉતામુત્ર તત્વસ્ય યેસાનો પદનન્નાતિ રોહિતમ. છદ્યોગ ઉપનિષદ 5.1 અને 15 કહ્યું છે, ન વે વાંચો ન ચક્ષુષી ન શ્રોત્રાણી ન માનસિત્યા ચક્ષતે પ્રાણ્ય ઇતિ એવા ચક્ષતે પ્રાણો હોવે તાની સર્વાણી ભવંતી. જીવાત્માના શરીરમાં બોલવાની શક્તિ, સાંભળવાની શક્તિ, જોવાની શક્તિ કે વિચારવાની શક્તિ એ કઈ મુખ્ય નથી. સમસ્ત કાર્યોનું કેન્દ્ર બિંદુ તો જીવન પ્રાણ છે. તેવી જ રીતે ભગવાન વાસુદેવ અથવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ જ સર્વ પદાર્થોમાં મૂળ સત્તા છે. આ શરીરમાં બોલવા જેવા, સાંભળવા તથા વિચારવાની વગેરે શક્તિઓ છે, પરંતુ જો તે ભગવાન સાથે સંબંધ ધરાવતી ન હોય તો તે સર્વ નિર્થક છે. વાસુદેવ સર્વવ્યાપી છે અને દરેક વસ્તુ વાસુદેવ છે. તેથી ભક્ત પૂર્ણ જ્ઞાનમાં રહી શરણ લે છે. સરખાવો ભગવદ્ ગીતા 7.17 અને 11.40. હરે કૃષ્ણ. હરી બોલ. ખૂબ સરસ સ્પષ્ટીકરણ શ્વેતા સ્વરૂપનિષદનું પણ અહીંયા પ્રભુપાદ મૂકે છે, બરાબર. ઉપનિષદમાંથી હંમેશા લાવે છે, કે મોટાભાગે નિરાકારવાદી હોય ઉપનિષદને ફોલો કરતા હોય છે, એટલે પ્રભુપાદ હંમેશા એના તાત્પર્યમાં મોટાભાગે જે ટાર્ગેટ કર્યા હોય, કોને ટાર્ગેટ કર્યા હોય? નિરાકારવાદીઓને કરી. બાપુ તમે કઈક કહેતા હતા, સોરી, ત્યારે એકચ્યુઅલી વાંચવાનું ચાલુ કર્યું હતું ને વિક્રમી પ્રભુએ. યસ બાપુ, હા શું કહેતા હતા? પ્રભુજી એ તો ભાવાર્થમાં પ્રભુપાદ એક જ શબ્દ વાપર્યો છે, વાસુદેવ મય, એટલે બધું જ એમાં સર્વોચ્ચ આવી ગયું છે એમ. હરે કૃષ્ણ પ્રભુજી કહેવાય. થેન્ક યુ. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. હરે રામ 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 હરે હરે, હરે